સ્લાઇડ વિઝિબલ છે? હરે કૃષ્ણ. હા પ્રભુ. હા પ્રભુજી. કરવી છે શરૂઆત? ખૂબ સરસ અધ્યાય છે આજનો, અધ્યાય 15. મંગલાચરણની સાથે શરૂઆત કરીશું. ઓમ અજ્ઞાનાતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રી ગુરુ શ્રીપદકમલં શ્રી ગુરુन् વૈષ્ણવાંશ્ચ. શ્રી રૂપં સાગરજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિतं શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ. શ્રી રાધાન કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામી હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. નમો ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમત જય પતાકા સ્વામિન ઇતિ નામિને નમઃ આચાર્ય પદાય નિતાય કૃપા પ્રદાયિને ગૌરકથા ધામ દયા નગર ગામ તારિણે. નમો ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિન ઇતિ નામિને નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસ આદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ સર્વને. પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રભુજી દંડ. હરે કૃષ્ણ પ્રભુ દંડવત પ્રણામ. હરે કૃષ્ણ દંડવત પ્રણામ સર્વને. હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. હરે કૃષ્ણ માતાજી દંડવત પ્રણામ. ખૂબ સરસ એવો અધ્યાય નાનો છે પણ ખૂબ મહત્વનો પાઠ ભજવે છે આ અધ્યાય આપણા જીવનમાં. અધ્યાયનું નામ છે પૂર્ણ પુરુષોત્તમ યોગ. જો પૂર્ણ પુરુષોત્તમ કીધું છે અહીંયા કારણ કે ભગવાન કૃષ્ણ એ પૂર્ણ કલા સાથે છે. ખબર છે ને, યાદ છે ને? મર્યાદા પુરુષોત્તમ એટલે શ્રી રામ અને પૂર્ણ પુરુષોત્તમ એટલે કૃષ્ણ. અને આપણે બધા ભગવાન કૃષ્ણના ભક્ત છીએ. આજનો અધ્યાય એમની સાથે કેવી રીતે જોડાવવું એ આપણને જ્ઞાન અપાવશે. શરૂઆત કરીએ આજના અધ્યાયની. શ્રી ભગવાન વાચ ઉર્ધ્વમૂલમ અધમ શાખમ અસ્વસ્થમ પ્રાહુરવ્યયમ છંદાસી યસ્ય પર્ણાની યસ્તમ વેદ સ વેદવી. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, એમ કહેવાય છે કે એક શાશ્વત અશ્વત્થ વૃક્ષ છે જેના મૂળ ઉપરની તરફ અને શાખાઓ નીચેની તરફ છે તથા તેના પાંદડા વેદ મંત્રો છે. જે મનુષ્ય આ વૃક્ષને જાણે છે ને તે વેદોનો જ્ઞાતા છે. અહીંયા ખૂબ સરસ રીતે આપણને રાઈટ સાઈડમાં એક પિક્ચર બતાડેલું છે પણ અહીંયા જો આપણે સમજવાનો પ્રયત્ન કરીએ તો અહીંયા તો એમ કીધેલું છે કે આ જે અશ્વત્થનું વૃક્ષ છે બરાબર, એ વૃક્ષ એના મૂળ જે છે એ ઉપરની તરફ છે. આપણે જ્યારે જોઈએ તો જમીનમાં હોય મૂળ, બરાબર ને? કોઈ પણ વૃક્ષના મૂળ ક્યાં હોય તો કે જમીનમાં હોય, પણ અહીંયા તો કીધું છે કે મૂળ ઉપરની તરફ છે અને શાખાઓ નીચેની તરફ છે. અને એના પાંદડા જે છે એ કેવા છે તો કે વેદ મંત્રો છે, બધા વેદ મંત્રો સમાન છે. જે મનુષ્ય આ વૃક્ષને જાણે છે તે વેદોનો જ્ઞાતા છે. હવે આવું વૃક્ષ જો આપણને ક્યાંય જોવું હોય તો આપણને ક્યાં જોવા મળે આવી રીતે કે જેનું મૂળ ઉપરની તરફ હોય? એટલે આને એકદમ એક્ઝેક્ટલી ઉલટું કરી દેવાનું છે. આ જે વૃક્ષ છે એને ઉલટું કરી દેવાનું છે.
તો આપણું જે નેચરલ અત્યારે આપણને પ્રકૃતિમાં જે વૃક્ષ દેખાય છે એ વૃક્ષ દેખાય. જ્યારે આપણે પાણીમાં દર્પણ જોઈએ ને ત્યારે આપણને આવી રીતે વૃક્ષ દેખાય છે કે આ જે શાખાઓ છે એ ઉપરની તરફ છે, સોરી નીચેની તરફ છે, અને આ મૂળિયાઓ ઉપરની તરફ છે. અને આપણે ભૌતિક જગતમાં રહીએ છીએ તો અહીંયા મૂળિયાઓ બધા જમીનમાં છે અને જે પાંદડા અને શાખાઓ છે બધી ઉપરની તરફ આપણને જોવા મળે છે ને. તો આના ઉપરથી આપણે સમજવાનું છે કે આ ભૌતિક વિશ્વ છે અને આ આધ્યાત્મિક વિશ્વ છે. શું છે? આધ્યાત્મિક વિશ્વ છે. આપણે બધું જ્ઞાન જ્યારે પ્રાપ્ત કરીએ છીએ તો એ કેવી રીતે કરવાનું છે એ આપણને આગળના શ્લોકમાં દર્શાવવામાં આવેલું છે. આ વૃક્ષની શાખાઓ નીચે અને ઉપર તરફ વિસ્તરેલી છે. જો શાખાઓ જે છે એટલે ડાળીઓની વાત કરી રહ્યા છે. ડાળી કેવી છે તો કે ઉપર પણ જાય છે અને નીચે પણ જાય છે. સમજવાનો પ્રયત્ન કરવાનો છે. આમાંથી આપણે અત્યારે ભૌતિક જગતમાં રહી રહ્યા છે એ માઇન્ડમાં રાખીને સમજવાનું છે. શાખાઓ જે છે ઉપરની તરફ પણ વિસ્તરે છે અને નીચેની તરફ પણ વિસ્તરે છે. ભૌતિક પ્રકૃતિના 3 પ્રકારના ગુણો દ્વારા પોષણ પામે છે. તેની ડાળીઓ ઇન્દ્રિયોના વિષયો છે. આ વૃક્ષના મૂળ નીચે પણ જાય છે અને તે માનવ સમાજના સકામ કર્મોથી બંધાયેલા છે. એટલે અહીંયા સમજાવવામાં આવે છે કે તમારી ગતિ કેવી છે તો કે ઉપરની તરફ પણ થઈ શકે છે, નીચેની તરફ પણ થઈ શકે છે. અને કેવી રીતે તો કે જે 3 પ્રકાર ભૌતિક પ્રકૃતિના જે 3 પ્રકારના ગુણો એટલે કે માયાદેવીની વાત કરે છે ફરીથી, એ ગુણો દ્વારા પોષણ પામે છે. તમે જે પ્રકારે કર્મ કરશો, જે પ્રકારે તમે રહેશો એ પ્રકારે આમાં તમારે જવા મળશે ઉપરની તરફ અથવા નીચેની તરફ. તો કે તેની ડાળીઓ જે છે ઇન્દ્રિયોના વિષયો છે. આ જે ડાળીઓ છે અલગ અલગ ઘણી બધી એમાં ડાળીઓ આપણને દેખાય છે તો એ બધી ઇન્દ્રિયના વિષયો છે કે જે પ્રમાણે આપણી ઇન્દ્રિય કામ કરે છે, જે પ્રમાણે આપણી ઈચ્છાઓ વ્યક્ત થાય છે એ પ્રમાણે આપણને એ બધા રસ્તા ઉપર જવું પડે છે. આ વૃક્ષના મૂળ નીચે પણ જાય છે અને માનવ સમાજના સકામ કર્મથી બંધાયેલા છે. સકામ કર્મ એટલે આપણને બધાને ખબર છે ફળની ઈચ્છા સાથે રાખેલા. તો કે એ જે મૂળ નીચે જાય છે એનો અર્થ શું કીધું છે અહીંયા કે આપણે પોતાનું પતન કરી લેતા હોઈએ છીએ. તો આ ખૂબ સરસ રીતે અહીંયા આપણને વૃક્ષના ઉદાહરણ દ્વારા સમજમાં આવે છે કે આપણે શું કરવાનું છે કે આ બધા જે પાંદડા છે આ બધા વેદો સમાન કીધા છે. આ જે પાંદડા છે આ બધા શું છે? વેદો સમાન છે. તો આ વેદોનું અધ્યયન કરી, આ વેદોનું જ્ઞાન લઈ અને જે મેઇન મૂળ છે ત્યાં સુધી પહોંચવાનું છે. એટલે ભગવત ધામની પ્રાપ્તિ કરવાની છે. એમાં શ્લોકમાં આપણને ક્લિયરન્સ મળી રહ્યા છે. આગળ કે છે કેવી રીતે કરી શકીએ પ્રાપ્તિ? તો અહીંયા ત્રીજા અને ચોથા શ્લોકમાં આપણને એ સમજાવવામાં આવેલું છે કે આ વૃક્ષના વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ આ જગતમાં કરી શકાતી નથી. આ વૃક્ષ એટલે કયું છે કે ભગવાનનું ગોલોક વૃંદાવન સમાન એને દર્શાવ્યું છે. એની અનુભૂતિ આ જગતમાં કરી શકાતી નથી. તમે અહીંયા ભૌતિક જગતમાં રહીને તમે કહો કે મને ભગવાનનું ગોલોક વૃંદાવન જોવું છે તો એ પોસિબલ નથી. કોઈ પણ એ સમજી શકતું નથી કે આનો આદિ ક્યાં છે, અંત ક્યાં છે અને આધાર ક્યાં છે. આપણે ખાલી સોરી આપણે ખાલી સાંભળેલું છે ને ભગવદ ગીતા દ્વારા આ બધું ભગવાન દ્વારા નિર્માણ કરવામાં આવેલું છે, પણ આપણે આખેથી હજી જોયું છે કે નથી જોયું. એટલા માટે આપણે સમજી નથી શકતા કે આનો આદિ ક્યાં છે, અંત ક્યાં છે અને આધાર ક્યાં છે. પરંતુ હવે જો પરંતુ પછીની જે લાઈન છે ને એ મહત્વની છે. મનુષ્યએ આ સુદૃઢ મૂળ વાળા વૃક્ષને વિરક્તિના શસ્ત્રો વડે નિશ્ચયપૂર્વક કાપી નાખવું જોઈએ. એટલે શું કે છે કે આ જે મૂળ વાળું છે એટલે આ ભૌતિક જગત જે છે, ભૌતિક જગતનું જે વૃક્ષ છે, આ જે ભૌતિક જગત છે એને વિરક્તિના શસ્ત્રો વડે, જ્યાં સુધી તમે ભૌતિક જગતથી અલગ નહીં થાવ ત્યાં સુધી તમે આધ્યાત્મિક જગત એટલે ભગવાનના ગોલોક વૃંદાવન માટે જવા માટે તમે તૈયાર પરિપક્વ થવાના નથી. તો કેવી રીતે? તો કે વિરક્તિના શસ્ત્રો વડે નિશ્ચયપૂર્વક દ્રઢતાથી. એટલે આપણે ગઈકાલે જ વાત કરતા હતા કે હરિનામ દીક્ષાની છે ને શું કામ લેવી પડે? કારણ હરિનામ દીક્ષા લીધી હોય ને તો આપણે નિયમમાં આવીએ અને આપણે નિયમ ફોલો કરીએ. જ્યારે નિયમ ફોલો કરે ને તો ધીરે ધીરે આપણને જ્ઞાનની પ્રાપ્તિ થાય અને જ્ઞાનની પ્રાપ્તિ થાય ને તો આપણે વિરક્ત થઈએ. શેનાથી? તો કે આ ભૌતિક જગતથી. અને જે અહીંયા વાક્ય આપેલું છે ને એ સદૃઢ વાળા વૃક્ષને વિરક્તિના શસ્ત્રો વડે નિશ્ચયપૂર્વક કાપી નાખવું જોઈએ એ ત્યારે થાય છે. એટલા માટે કહેવામાં આવે છે કે ભક્તોનો સંગ અને હરિનામ દીક્ષા એટલા માટે જરૂરી છે. ત્યાર પછી આટલું જ નથી તો આગળ હવે શું કરવાનું છે
ત્યાર પછી તેણે એવા સ્થાનની શોધ કરવી જોઈએ કે જ્યાં ગયા પછી પાછા આવવાનું રહેશે નહીં. એટલે એકવાર હરિનામ દીક્ષા લઈ લીધી તો આપણે નિયમમાં બંધાઈ ગયા. અને જ્યારે આપણે નિયમમાં બંધાઈ જઈએ છીએ તો આપણે શું કરીએ છીએ? ભગવાનની ભક્તિ કરીએ છીએ, ભજન કરીએ છીએ, કીર્તન કરીએ છીએ, છે ને, ભગવાનની સેવા કરીએ છીએ, ભગવાનનું જ્ઞાન બધા સુધી પહોંચાડીએ છીએ. અને જ્યારે આપણે આ પહોંચાડીએ છીએ તો આપણને કયા સ્થાનની શોધ મળી જાય છે કે આપણે જવાનું ક્યાં છે? ગોલોક વૃંદાવન જવાનું છે. અને એકવાર ગોલોક વૃંદાવન માં ગયા તો ભગવાન કહે છે આ દુઃખાલયમાં તારે ફરી પાછું આવવું પડશે નહીં, તમારા શાશ્વત ધામમાં આવી જઈશ. તો અહીંયા એ વાત કરી રહ્યા છે. અને ત્યારે તેને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું શરણ લેવું જોઈએ કે જેનાથી અનાદિકાળથી દરેક વસ્તુનો આરંભ થાય છે તેમજ વિસ્તાર પણ થાય છે. એટલે 3 અને 4 આ બંને શ્લોક બહુ મહત્વના છે જીવનમાં. આપણને જ્ઞાન આપી રહ્યા છે શું કે આ ભૌતિક જગત અને આધ્યાત્મિક જગતનું શું ડિફરન્સ છે. અને આપણે આ ભૌતિક જગત છોડશું તો આપણે એ જગતમાં જઈ શકશું. આપણે જો આમાં થોડી પણ આસક્તિ રાખશું તો આપણે ગોલોક વૃંદાવન સુધી જવાના નથી. તો એની માટે શું કરવું પડશે કે વિરક્ત થવું પડશે. શેનાથી? તો કે આ ભૌતિક જગત, આ ભૌતિક જગતમાં આપણે જે સંકળાઈ ગયા છે, આપણે પાંદડું યાદ કરીએ ફરી પાછું. જો પાંદડાની બહુ મોટી ભૂમિકા છે. કે કમળનું જે પાન છે એના ઉપર જો પાણીના ટીપા નાખવામાં આવે છે તો એ મોતીની જેમ તરે છે. એની સાથે એ પાનને ભીનું નથી કરતું. આપણે પણ એવી જ રીતે રહેવાનું છે. આ ભૌતિક જગત છે, આપણે આમાં રહેવાનું જરૂર છે પણ એમાં મિક્સઅપ થઈ જવાનું નથી. તો અહીંયા સુધી ક્લિયર છે? હરે કૃષ્ણ. આ સમજાણું હોય તો આપણે આગળ વધીએ. હા પ્રભુજી. કારણ કે આજનો અધ્યાય આમ પણ નાનો છે પણ સમજવું બહુ જરૂરી છે. હવે આપણે જોઈએ બંને સાઈડના ડિફરન્સ શું છે, ભૌતિક જગત અને આધ્યાત્મિક જગત. આધ્યાત્મિક જગતની વાત કરીએ તો ભગવાને કીધું છે મારું ધામ છે શાશ્વત છે, કે અહીંયા ક્યારે બી પ્રલય પણ આવશે, આનો નાશ પણ થશે અને પાછું તૈયાર પણ થશે. કહ્યું તો કે ભૌતિક જગત. પણ જે ભગવાનનું જે જગત છે એટલે ભગવાનની જે એક સ્પેસ રાખેલી છે ભગવાને એના ભક્તો માટે કે તમે બધા ગોલોક વૃંદાવનમાં આવી જશો ને તમારે પાછું આ 14 લોકના ચક્કર કાઢવા નહીં પડે. પૂરું થઈ જશે. જન્મ મૃત્યુ જરા વ્યાધિ ત્યાં કાંઈ જ નથી ભગવાનના ધામમાં. એટલે એને કાયમી કીધું છે કે એકવાર આ તો બી નષ્ટ થશે. આ જે પૃથ્વી છે, જે બ્રહ્માજી છે, 14 લોક છે, આ બધું નષ્ટ થશે પણ મારું ધામ છે કોઈ દિવસે નષ્ટ થવાનું નથી. એ ફિક્સ છે, એને કોઈ લિમિટ નથી. ભૌતિક જગતને લિમિટ છે દરેક બાબતની. અહીંયા તો 24 કલાક 24 કલાકનો એક દિવસ ગણવામાં આવે છે. ત્યાં તો એવું કાંઈ જ નથી. અને એ જે ધામ છે એ સ્વયં પ્રકાશિત છે. અહીંયા તો સૂર્ય ચંદ્રની જરૂર પડે છે આપણને પ્રકાશ માટે, પણ એ જે ધામ છે તો સ્વયં પ્રકાશિત છે. ત્યાં નથી અગ્નિની જરૂર, ના વીજળીની જરૂર છે, ના સૂર્યચંદ્રની જરૂર છે, ના ગ્રહ નક્ષત્રોની જરૂર છે. એટલે વિચાર કરો કેવું ધામ છે ભગવાન. આપણે ભગવાનના ધામમાં બેસીને બધું નિહાળી શકશું કે કયો ગ્રહ કેવી રીતે દેખાય છે, બાકીનું બધું કેવી રીતે ભગવાને બનાવ્યું છે, બધું જોવા મળશે. પછી પ્રેમની વાત કરીએ તો સાચો પ્રેમ એ આધ્યાત્મિક વિશ્વમાં છે. કેમ? તો આપણે બધા ભગવાનના ધામમાં હોઈએ તો આપણને ભગવાન પ્રત્યેની જે લાગણી, ભગવાન પ્રત્યે આપણે જે કઈ પ્રેમ ભાવ હોય એ સાચો રિયલ છે. કારણ એક જ છે અને આપણને ખબર છે એકવાર ભગવાન મળી ગયા તો બીજું આપણને કશું લાગવાનું જ નથી. જેણે બધું સૃષ્ટિનું નિર્માણ કર્યું છે આપણે એના ધામમાં છે તો આપણને બીજાની જરૂર પડશે કે કાંઈ નહીં પડે. જ્યારે ભૌતિક જગત છે ને આ વાસનાથી ભરેલું છે. અહીંયા જો આપણે પ્રેમની પણ વાત કરીએ ને તો પ્રેમ પણ આપણે એમ સમજીએ કે કંઈક કામ છે એટલા માટે પ્રેમ છે. નહીં તો અહીંયા કોઈને કોઈ સાથે કાંઈ લેવા દેવા નથી. પણ બધા એકબીજાના કોન્ટેક્ટમાં શું કામ છે? કારણ દરેક વ્યક્તિની સહાયતાની જરૂર છે, મદદની જરૂર છે, કોઈને કોઈનું કાંઈક ને કંઈક કામ કરાવવાનું છે. એટલે આપણે એકબીજાના સંપર્કમાં છે. જો આપણને કોઈ સાથે કાંઈ લેવા દેવા ન હોય, કાંઈ નિસ્બત ન હોય, બરાબર, તો પછી આપણને કોઈની જરૂર પડે કે ના પડે. તો અત્યારે જે ભૌતિક જગત છે અને અત્યારે જે યુગ ચાલી રહ્યો છે એ યુગ પ્રમાણે જો આપણે સમજીએ તો અહીંયા પ્રેમ નામની વસ્તુ કઈ છે નહીં. અહીંયા ખાલી વાસના છે પ્રેમના નામ પર. એ આપણે દરેક જણ જાણીએ છીએ. આધ્યાત્મિક વિશ્વ છે એમાં સાચું સુખ છે કારણ કે ભગવત ધામની પ્રાપ્તિ થઈ જાય છે. ત્યારે ભૌતિક જગતમાં જોવા જઈએ તો એ સુખ કામ ચલાવ છે. શરૂઆતમાં આપણને ખુશ કરે અને પછી કાયમનો દુખી કરી દે છે. અને આપણને બધાને એ જ ગમે છે કારણ કે શરૂઆતમાં આપણને બહુ ખુશ રાખે છે ને એટલે આપણને એ જ ગમે છે. પણ આપણે એના વિરુદ્ધમાં ચાલવું જોઈએ. તો પરસ્પર વિરુદ્ધ છે કે ભગવાનનું જો આપણે કર્મ કરીએ છીએ, ભગવાનની ભક્તિ કરીએ છીએ તો સ્ટાર્ટિંગમાં ઝેર જેવી લાગે છે પણ પછી મધુર થઈ જાય છે. આપણને ખૂબ એનો આનંદ મળે છે. જ્યારે ભૌતિક જગતમાં
આપણે જોઈએ તો આપણને ખુશ લાગે સ્ટાર્ટિંગમાં, આપણે આગળ બધી વસ્તુ હોય, આપણને જે જોવે એ બધું મળી જતું હોય તો શરૂઆતમાં આપણને બહુ ગમે, પણ અમુક સમય પછી છે ને એ આપણી માટે હાનિકારક થઈ જાય છે, અને આ જ બાબત આપણે ઓળખી શકતા નથી. એટલે એ જે સુખ છે ભૌતિક જગતનું, એ કેવું છે? કામ ચલાઉ સુખ છે. આધ્યાત્મિક વિશ્વની અંદર જો સંબંધની વાત કરવામાં આવે તો આપણો ભગવાન સાથેનો જે સંબંધ છે એ આપણે અંશ સ્વરૂપે છીએ. ભગવાન કહે છે ને, તમે બધા મારા અંશ છો, તો એ સાચો સંબંધ છે. અત્યારના સંબંધો, આપણે ફરી એકવાર વાત કરીએ તો બધા કામ ચલાઉ છે. કોઈને ને કોઈની સાથે કંઈક ને કંઈક કામ છે, કંઈક કામ કઢાવવું છે, કંઈક તો મતલબનો વિષય છે, એટલે આપણે એકબીજા સાથે સંબંધો રાખેલા છે. અહીંયા સંબંધો પારખવાનો એક ખૂબ સરસ એક્ઝામ્પલ આપણી પાસે છે કે કોઈ પણ વ્યક્તિ હોય, તમે જો એના મનના જેવું કરશો, એને જેવું જોઈએ છે એ પ્રમાણે જો તમે વર્તન કરશો તો આપણે એને બહુ પ્રિય હોય છે, બહુ અતિશય પ્રિય હોય છે. પણ જ્યારે આપણે એના મનના વિરુદ્ધમાં કર્મ કરવા માંડશું, એના મનના વિરુદ્ધમાં બોલવા માંડશું, તો જોજો સૌથી પહેલા જે તમારો નજીકનો હતો ને એ જ તમારા પર ક્રોસ થઈ જશે, એ જ તમારો દુશ્મન બની જશે. આના ઉપરથી ખબર પડે છે કે ભૌતિક જગત છે એ કામ ચલાઉ છે, એમાંના સંબંધો પણ કામ ચલાઉ છે, ટેમ્પરરી છે. જ્યાં સુધી કામ હશે ત્યાં સુધી તમારી સાથે સારું સારું રહેશે, સારું બોલશે. કામ થઈ ગયું પછી તમે કોણ, હું કોણ, આ વર્તન ભૌતિક જગતમાં થાય છે. ત્યારે આધ્યાત્મિક વિશ્વમાં આવું બધું થતું જ નથી, કારણ કે આપણો સીધો સંબંધ ભગવાન સાથે છે. ભૌતિક જગતમાં જોવા જઈએ તો બધા ઉદાસ છે, આપણે એમ ન કહી શકીએ કે બધા ખુશ જ છે. દરેક તમામ જેટલા અત્યારે 25 પાર્ટિસિપેટ છે, 25 અહીંયા ઉદાસ જ છે. કારણ દરેકની કંઈક ને કંઈક ઈચ્છા છે, ને દરેકની ઈચ્છા કંઈક ને કંઈક અધૂરી છે, અને દરેક જણ કોઈક ને કોઈક સંકટમાં વારે ઘડીએ આવતા હોય છે. ત્યારે આધ્યાત્મિક વિશ્વમાં જશું તો ત્યાં કોઈ ઉદાસી નથી, કારણ કે ત્યાં જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ આવું કંઈ જ નથી. એટલે ત્યાં કોઈ ઉદાસ થવાનો વિષય જ નથી. ત્યાંનું એટમોસ્ફિયર, ત્યાંનું વાતાવરણ એ એટલું મધુર છે કે આપણને ફરી પાછું ત્યાંથી જવાની જરૂર પડતી નથી. આધ્યાત્મિક વિશ્વમાં 4 વાસ્તવિક સમસ્યાઓ ગેરહાજર છે, એટલે કે જન્મ, મૃત્યુ, જરા અને વ્યાધિ. એકવાર ભગવાનના ધામમાં ગયા પછી આ બધું ત્યાં આપણને લાગુ પડતું નથી. જ્યારે કે ભૌતિક જગત છે એનું નિર્માણ અને એનું વિનાશ એ નિશ્ચિત છે. એના લીધે અહીંયા 4 વાસ્તવિક સમસ્યાઓ હાજર છે. કારણ જન્મ થશે તો જ મૃત્યુ થશે, અને મૃત્યુ કરવા માટે આપણને વ્યાધિની જરૂર પડશે. આપણને કંઈક ને કંઈક બીમારી લાગશે તો જ આપણું મૃત્યુ થઈ જાય છે ને. શરીર ક્યાં સુધી સાથ આપે છે? જ્યાં સુધી એને બીમારી નથી લાગતી ને ત્યાં સુધી. બીમારી લાગે એટલે પછી ધીરે ધીરે આપણને દુઃખમાં પરિવર્તિત કરે છે, અને દુઃખ ધીરે ધીરે પછી આપણા મૃત્યુનું કારણ બને છે. એટલે આ અહીંયા જે ચાર્ટ બનાવવામાં આવેલો છે આને ખૂબ સરળતાથી સમજાય એ માટે વિવિધ મુદ્દાઓ અહીંયા મૂકવામાં આવેલા છે, જે વાસ્તવિકમાં આપણે સમજવા જરૂરી છે. તો આ ડિફરન્સ છે આધ્યાત્મિક વિશ્વ અને ભૌતિક વિશ્વની વચ્ચે. ત્યારે તમે જોશો કે આધ્યાત્મિક વિશ્વમાં જે કાંઈ પણ પોઈન્ટ્સ લખવામાં આવેલા છે એ બધા આપણને કાયમ સ્વરૂપી સુખી રાખવાનું છે, અને જે ભૌતિક વિશ્વનું છે એ ટેમ્પરરી સુખ મળવાનું છે, અને પછી આપણને દુઃખમાં પરિવર્તિત કરે છે. એટલે આપણે એનાથી હંમેશા બચવું જોઈએ, અને જે રિયાલિટી છે એ આપણે માન્ય કરવી જોઈએ. જો અહીંયા બતાડે છે જન્મ, મૃત્યુ, વૃદ્ધાવસ્થા અને રોગ. આપણે કોઈ પણ આત્મા જ્યારે દેહ ધારણ કરે છે અને જ્યારે પ્રકૃતિના સંપર્કમાં આવે છે, બરાબર, તો એ સમયથી લઈને જ્યાં સુધી એ દેહનો ત્યાગ કરે છે એ સમયની જે સિચ્યુએશન છે એ ટોટલ 6 તબક્કામાંથી જાય છે. કેટલા તબક્કામાંથી જાય છે? 6 તબક્કામાંથી. પહેલા એનો જન્મ થાય, પછી થોડું મોટું થાય, પછી યુવા અવસ્થા, કુમાર અવસ્થા, બરાબર ને, અને પછી ધીરે ધીરે મોટું થાય પછી વૃદ્ધાવસ્થા, અને અંતે શું થાય છે તો કે એનું મૃત્યુ થાય છે. તો અહીંયા આપણને એ પ્રમાણે બતાડેલું છે કે ધીરે ધીરે એની જે પ્રોસેસ છે એ કેવી છે. તો જેનું જન્મ છે એનું મૃત્યુ નિશ્ચિત છે, અને મૃત્યુ માટે જો અહીંયા બતાડે છે દરેકને આ સિચ્યુએશનમાંથી જવું જ પડે છે, કોઈ આનાથી બચી શક્યું નથી. એટલે જેનું જન્મ થવાનું છે એ વૃદ્ધાવસ્થામાં પણ આવી શકે છે, રોગ પણ થઈ શકે છે, અને મૃત્યુ પણ નિશ્ચિત છે. તો આપણે આ બધાથી બચવું જોઈએ, અને આપણે હંમેશા શું કરતા હોઈએ છીએ, આપણાથી શું ભૂલ થાય છે ને એ અહીંયા સમજવી જરૂરી છે. આપણાથી સૌથી મોટી ભૂલ થાય છે કે આપણે નાના હોઈએ ત્યારથી આપણને એક બાબત સમજાવવામાં આવે છે કે આપણે સંબોધીએ નામથી, કે આપણા કાકા, આ મામા, આ માસી, આ ફઈ, આવી રીતે બધું આપણને સમજાવવામાં આવે છે, અને આપણે એને જ બધું માની લઈએ છીએ કે આ જ બધું આપણું છે. અને એના લીધે આપણે નાનપણથી તે મોટા થઈ ત્યાં સુધી જે એટમોસ્ફિયરમાં રહીએ છીએ, અથવા તો જે વાતાવરણમાં રહીએ છીએ, એના લીધે આપણે એમ જ સમજીએ છીએ કે આ જ આપણી દુનિયા છે.
પણ આપણને જ્યારે આપણી એક એજ થાય, એક ઉંમર થાય 50-60 પાર કરીએ ત્યારે, અથવા તો પછી જ્યારે આપણે ભગવદ્ ગીતાનું જ્ઞાન અર્જિત કરવા માંડીએ છીએ ત્યારે આપણને વાસ્તવિક ખબર પડે કે હું જેને મારા મારા કહું છું એ તો કશું જ મારું નથી. અથવા તો કોઈ દેહ ત્યાગ કરી દીધો હોય કોઈએ, અને એવા ઓલામાં આપણે જઈએ તો આપણે જોઈએ છે કે જે દિવસેનું દેહ ત્યાગ થયો હોય વિધિન 3-4 કલાકમાં એના જ ફેમિલી વાળા એમ કે ચલો ફટાફટ લઈ જાઓ, હવે વધારે સમય બોડી અહીંયા રાખવાની નથી ને તો ખરાબ થવા મળશે, વાસ મારશે. આ ભાષા હોય છે, તમે પણ સાંભળી હશે. અને દરેકના જીવનમાં આવી સિચ્યુએશન આવેલી હોય છે. એટલે આપણા જે સગા હોય છે, જે આપણા નજીકના આપણે માનતા હોય છે, એ આપણા હોતા નથી. આજ ભગવદ્ ગીતાનો સાર છે. આજ સમજાવવા માંગે છે ભગવાન આપણને કે જેમ તમે મારું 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 કરો છો ને, સૌથી પહેલા તો એ જ તમને કહેશે કે ચલો આને કાઢો હવે ફટાફટ, નહીં તો ત્રાસ થશે. તો જે આટલા વર્ષોથી તમારા એની સાથેના સંબંધ હતા, એક સેકન્ડમાં સંબંધ તમારા પૂરા થઈ જાય છે. એટલે આપણે હંમેશા મારું મારું કરવાનું નથી. અહીંયા આપણું કાંઈ જ નથી. આવ્યા પણ આપણે સિંગલ છે અને જવાનું પણ સિંગલ છે. આ બોડી પણ અહીંયા રહી જવાની છે. તો આત્મા જે પ્રમાણે આવેલી છે એ પ્રમાણે આત્મા આગળ જવાની છે. તો આપણે હંમેશા આ મગજમાં રાખવાનું છે કે બીજા અધ્યાયમાં ભગવાને કીધું છે કે આત્મા અમર છે, આત્મા મરતી નથી. અને આત્મા જેવી રીતે કપડાં ચેન્જ કરીએ છીએ ને એવી રીતે આત્મા શરીર ચેન્જ કરે છે. એટલે આપણે સંબંધો બધા સાથે રાખવાના છે, પણ આપણે એ આસક્તિ રાખવાની નથી, અથવા તો આપણા માઇન્ડમાં એમ રાખવાનું નથી કે આ બધું મારું છે, કે આ મારા છે. કારણ કે આનાથી પહેલા તમે કઈ યોનિમાં હતા એ ખબર છે? કોના ઘરમાં હતા એ ખબર છે? નથી ખબર. આવતો જન્મ કોના ઘરમાં હશે ખબર છે? નથી ખબર. તો પછી તમે કયા બેસ પર કહો છો કે આ મારા છે? આના ઉપર એક સ્ટોરી પણ છે, મને અત્યારે એક્ઝેક્ટલી યાદ નથી આવતી. એટલે સ્ટોરી યાદ છે પણ કોની છે યાદ નથી આવતી. હું યાદ કરું છું, અંતે યાદ આવશે તો આપણે આજે ચર્ચા કરશું. સમય વધારે મળશે આજે આપણને. શશી માતાજી બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આપણે ગજેન્દ્ર મોક્ષ જોયો ને? હા ગજેન્દ્ર માતાજી. મોક્ષમાં આ જ બરાબર આવે છે ને કે મારા મારા કરીને એને એ હાથણી એને વીંજવે છે, પણ બધા નીકળી જાય છે બહાર. મગરમચ્છ એનો પગ પકડે ત્યારે તો એ આની અંદર આવે ને ઉદાહરણ. હા, એ પણ આવે. અને માતાજી હજી એક એક્ઝામ્પલ છે, મને એક્ઝેક્ટલી એ સ્ટોરીનું નામ યાદ નથી, પણ એવી રીતે હોય છે કે એને બાળકની ઈચ્છા હોય છે કે મને બાળક જોઈએ છે. બધી રાણીઓની પાસેથી એને બાળક નથી મળતું. પછી નારદજીને કહે છે કે મને બાળકની પ્રાપ્તિ થાય. પછી નારદજી કહે છે તું હા હરે લલિત કૃષ્ણ કુમાર. પ્રભુજી. હરે કૃષ્ણ. ચિત્રકેતુ મહારાજ. હા, ચિત્રકેતુ મહારાજની કથા. તો અહીંયા આપણે ચિત્રકેતુ મહારાજની કથા 1-2 મિનિટમાં સમજી લઈએ. કોઈને કેવી છે ચિત્રકેતુ મહારાજની કથા? હરે કૃષ્ણ. ખૂબ સરસ એવી કથા છે કે હા બોલો લલિત કુમાર પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. એટલે એમને છે ને બાળક હોતું નથી. એટલે એમની એને રાણીઓ ઘણી હોય છે પણ એકેયને બાળક નથી હોતું. અને બાળકની એને બહુ બાળક ન હોય એટલે દુઃખી હોય છે. બાકી બધા સુખ હતા એની પાસે. બાળક ન હોવાથી એ દુઃખી હતો. તો અંગિરા મુનિ એની પાસે જાય છે ત્યારે એને વાત કરે છે કે મને આ બાળક જોઈએ. તો એને એમ કહેવામાં આવ્યું કે બાળક તો તને તારા નસીબમાં નથી પણ મળે, પણ તને એ સુખ અને દુઃખ બંને આપશે. તો કે ભલે, કે સુખ ભલે આપે ને દુઃખ ભલે આપે. એટલે એને પછી જે કઈ વિધિથી એને બાળક આપે છે અને બાળક થાય છે. બાળક થાય છે એટલે જે રાણીથી બાળક થાય છે ને એના પ્રત્યે રાજાને વધારે પેલું હોય છે માન. એટલે બાકીની રાણી છે ને એને બધી ઈર્ષા થાય છે અને એને એમ થાય છે કે આ બાળકના કારણે જ આ વસ્તુ થાય છે. તો એ લોકો બાળકને ઝેર આપી દે છે. બાળકને ઝેર આપી દે છે અને બાળક મરી જાય છે. પછી રાજા બહુ દુઃખી થાય છે. ત્યારે પાછા અંગિરા મુનિ નારદ મુનિ જાય છે એમની પાસે. ત્યારે એને વાત કરે છે કે મારે એકવાર વાત કરવી છે, હું વાત ના કરી શકી. એટલે જે નારદ મુનિ એના આત્માને બોલાવી દે છે અને એને પેલા પૂછે છે એમ મારો દીકરો એવી રીતે કરીને વાત કરવા માંગે છે. ત્યારે જે આત્મા આવેલો હોય છે ને એ એમ કે છે મારા ક્યાં જન્મના પિતા તમે. ત્યારે રાજાને સમજાઈ જાય છે કે આ વસ્તુ કઈ છે જ નહીં અને રાજાને જ્ઞાન થાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો ખૂબ સરસ. ખૂબ ખૂબ આભાર પ્રભુજી તમારો. ખૂબ સરસ એવી કથા હતી આ. શશી માતાજી બોલો. હરે કૃષ્ણ. હા, આ જ રીતે અભિમન્યુનું બને છે કે આની પણ વાત છે કે અભિમન્યુ છે તે જ્યારે ચક્રવ્યૂહમાં મૃત્યુ પામે છે કુરુક્ષેત્રના મેદાનમાં, પછી અર્જુનજીને રાત્રે ખબર પડે છે છાવણીમાં
કે અભિમન્યુ કેમ દેખાતો નથી, ત્યારે કૃષ્ણ ભગવાન એને શાંતિથી સમજાવે છે કે ભાઈ આવી રીતે બની ગયું છે. અને અભિમન્યુ તો કે મને એની પાસે લઈ જાઓ. ત્યારે અભિમન્યુ પાસે અર્જુનજીને લઈ જવામાં આવે છે. અર્જુનજી એને ઈ કે આને 2 મિનિટ માટે તમે ઈ કે સ્વર્ગમાં ઈ કે મને પણ ઈ કે સ્વર્ગમાં ઈ તો છે, તો કે ભલે હોય તો મને તમે સ્વર્ગમાં કૃષ્ણ ભગવાનને કે લઈ જાઓ, પણ મને એની સાથે વાત કરવી છે. તો કે પણ વાત તો નહીં થાય, તો કે ના મારે ગમે તેમ થાય, તો ઇન્દ્રના પુત્ર હતા, તો કે વાત કરાવી દઉં. તો 1 મિનિટ માટે એને બેયને એને અભિમન્યુને વાચા આપે છે અને જાગૃત થાય છે. ત્યારે અર્જુનજી પૂછે છે કે તને શું થયું, કે અને હું તારો, તો કે તમે કોણ છો? કે છે હું તારો પિતા છું. તો કે ક્યાં જન્મના તમે મારા પિતા છો? ઈ કે મને કાંઈ યાદ નથી. ત્યારે એકદમ એને આઘાત લાગે છે કે આ તો હું મારું ને મારા પિતા ને મારો બાળક ને આ બધું કરું છું, તો આ બધું મિથ્યા છે. તો કે મેં તો તને પેલા જ કીધું તું, કૃષ્ણ ભગવાન કે તું ખોટો મોહ રાખસ, એટલે આ મોહમાંથી મુક્ત કરવા માટે એને આ બધો બતાવે છે એમ આવું દ્રશ્ય. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, હરિ બોલ. તો જો ઘણા ઉદાહરણો છે, એના પરથી આપણને જ્ઞાન થાય કે આપણે મારું કરવું ન જોઈએ. આપણે સાચું સંગઠન એટલે શું છે કે આ બધું ફેમિલી છે એ મારું એમ નહીં, હું ભગવાનનો દાસ છું અને ભગવાન મારા છે. એટલે આપણે કહીએ છીએ, આપણે રોજ ચર્ચા કરતા હોય છે ને એમાં કહીએ છીએ કે ભગવાનને તમે હૃદયપૂર્વક જો વિનંતી કરો કે હું આ કાર્ય કરવા જાઉં છું અને આ તમારા રિલેટેડ છે, મારી ઈચ્છા છે, ભક્તિ, વિશેષતા ભક્તિ માટે તમે ભક્તિ માટે થઈને કયો ભગવાનને હૃદયપૂર્વક વિનંતીપૂર્વક કે પ્રભુ મારે આ કામ કરવાનું થાય છે અને એમાં હું તમને સેન્ટરમાં રાખું છું, તો આવી અડચણ આવે છે તો તમે સંભાળી લેજો. તમે માનશો નહીં, તમે જે પ્રમાણે વિચાર કર્યો છે ને એ પ્રમાણે સિચ્યુએશન ક્રિએટ કરી નાખે છે. આ છે ભગવાન. જેમ તમે નાના હો ત્યારે માતા પિતા પાસે કંઈક માગો અને માતા પિતા ક્યારેક અપાવી દે ને ક્યારેક ન અપાવે, એવી રીતે ભગવાન આપણી સાથે કરે છે. તમે જયારે હિતપૂર્વક કંઈક માંગશો ને તો ભગવાન તરત અપાવી દે છે. ભગવાન કે છે હા વાંધો નહીં, તને ભક્તિ જોવે છે ને, હું તને ભક્તિ અપાવી દઈશ. પછી કયા માર્ગે અપાવે એ આપણને ખબર નથી, પણ ભક્તિ આપણામાં આવી જાય છે. એટલે અત્યારે આપણે જોઈએ છે ને ઘણા બધા નાના પ્રભુજી માતાજી આપણે જોઈએ છે કે ઘણા બધા શ્લોક બોલતા હોય છે ખૂબ નાની ઉંમરમાં. આપણા એમાં પણ છે માતાજીઓ, ખૂબ સરસ છે. કિડ્સ બેચમાં મને ખૂબ અનુભવ છે કિડ્સ બેચનો. મેં ઘણા સમયથી કિડ્સ બેચ લીધેલી છે, તો મને અનુભવ છે કે ખૂબ જ નાની ઉંમરમાં ખૂબ સરસ રીતે શ્લોક બોલતા હોય છે, એના અનુવાદ બોલતા હોય છે. તો આ બધું શું છે? બધું ભગવાન દ્વારા જ થાય છે. કે તમે ભક્તિ માગો ને ભગવાન તરત અપાવી દે છે. માગવાનું એવું છે જે આપણા હિતનું હોય. એટલે જ્યારે અર્જુનજી પણ બીજા અધ્યાયમાં શું કહે છે કે તમે એ મને કહો, હું તમારા શરણે આવું છું, તમે મને એ કહો કે જે મારા માટે કલ્યાણકારી હોય, જે મારી માટે હિતનું હોય. તમે જ્યારે હૃદયપૂર્વક ભગવાન પાસે જઈને આ માંગણી કરશો કે મારા હિતનું મને તમે જ્ઞાન આપો, મને ભક્તિ માર્ગમાં તમે આગળ લાવવા માટે થોડું આશીર્વાદ આપો, 100% મળી જાય છે. પણ આપણે એ છોડીને શું માંગતા હોય છે કે ભગવાન મને આ અપાવી દો, ભગવાન મને ઓલું અપાવી દો. આપે તો ભગવાન આપણા, ના આપે તો ભગવાન ચેન્જ કરી નાખવાની પ્રથા આપણે રાખી છે. જ્યારે આપણા મન જેવું નથી થતું તો ભગવાન ચેન્જ કરી નાખે છે કે નહીં, આ ભગવાન આપણને નથી આપતા, ઓલા ભગવાન આપણને આપે. આ આપણો સૌથી મોટો ગેરસમજ છે. આ બધું આપણને ભગવદ્ ગીતા દ્વારા દર્શન થાય છે. ખૂબ સરસ કથાઓ છે અહીંયા કે ગોલોક વૃંદાવનમાં ભગવાન જો બધા ગોપ બાળકો સાથે લીલા કરતા હોય છે, તો તમે જોશો કે બધા પ્રસાદી ગ્રહણ કરવા બેઠા છે, તો ભગવાન જો પોતે નથી ગ્રહણ કરી રહ્યા, ભગવાન એકબીજાને ખવડાવી રહ્યા છે. જુઓ, આ ભાવ છે, આ ભગવાન છે. તમે તમારા ફ્રેન્ડ સાથે કોઈ દિવસે ફરજો, પેલા પોતાનું જોશે પછી તમારું જોશે. અને જ્યારે તમે સાચું સંગઠન સમજો કે હું અને મારા ભગવાન, તો ભગવાન પહેલા આગળ તમને રાખશે ને પછી પોતે પાછળ રહેશે. અને જ્યારે વિપરીત પરિસ્થિતિ આવશે ને તો તમને પાછળ રાખશે ને પોતે આગળ આવી જશે. આ છે ભગવાન. કે જ્યારે સમસ્યા જેવી સિચ્યુએશન ક્રિએટ થશે, અને જો તમે ભગવાનની શુદ્ધતાથી ભક્તિ કરતા હશો તો ભગવાન તમને કહેશે તું મારી પાછળ ઉભો રહે, હું આગળ ઉભો રહું છું, તું ચિંતા નહીં કર. અને જ્યારે આવી રીતે બેનિફિટ લેવાનો ટાઈમ આવે છે ને તો ભગવાન આપણને આગળ કરી દે છે કે જા હવે આને તું હવે ભોગવી લે. તો આ પ્રકાર છે. ભગવાન આપણી બધી ઈચ્છા પૂરી કરે છે. ખાલી ભગવાનની ઈચ્છા પૂરી કરવાની ટ્રીક અલગ છે. આપણને બધું તરત જોઈતું હોય છે અને ભગવાન ચકાસણી કરીને આપણને આપે છે. આ ફરક છે પરસ્પર.
કે આપણે કેટલા કેપેબલ છીએ. તો આ બધી બાબતો આપણે સમજવી જોઈએ ને. આ બધું આપણને ભગવદ્ ગીતા દ્વારા જ્ઞાન પ્રાપ્ત થાય છે. બીજા શાસ્ત્રોમાં તમે જોશો તો તમને આટલું સરળતાથી ક્યાંય જ નહીં મળે એ તમને ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ માં મળશે. કારણ કે શ્રીલા પ્રભુપાદે એકદમ સરળતાથી આપણને બધું સમજાવી દીધું છે. આગળ વધીએ. 6ઠ્ઠો શ્લોક ખૂબ સરસ રીતે ભગવાન કહે છે, મારું તે પરમ ધામ ન તો સૂર્ય કે ચંદ્ર દ્વારા પ્રકાશિત થાય છે અને ન તો અગ્નિ કે વીજળી દ્વારા. જે મનુષ્યો ત્યાં પહોંચી જાય છે તેઓ આ ભૌતિક જગતમાં ફરી પાછા કદી આવતા નથી. એના ઉપરથી આપણને ક્લિયરન્સ મળે કે એકવાર જે ભગવત ધામની પ્રાપ્તિ કરી લે છે ને એને ફરી પાછો દુઃખાલયમાં 14 લોકમાં આવવાની જરૂર પડતી નથી. અને આ જે દુઃખાલયમ છે, જે 14 લોક છે, એ 14 લોક સૂર્ય ચંદ્ર દ્વારા પ્રકાશિત થાય છે. આપણને જ્ઞાન છે, કારણ આપણે જોયું છે એ બધું. અગ્નિ ને વીજળી એમાં ઉત્પન્ન હોય છે, જ્યારે કે ભગવાનના ધામમાં આ બધાની જરૂર પડતી નથી. જ્યારે તમે ધ્યાનથી જોશો ગોલોકનો ચાર્ટ તો એમાં ખબર પડશે કે સૂર્ય ચંદ્ર એ આ 14 લોક માટે સ્થાપિત કરવામાં આવેલા છે અને એનાથી ઉપર છે ભગવાનનું ધામ, અને એ સ્વયં પ્રકાશિત છે. એ પણ આપણને એમાં વર્ણન થયેલું દેખાય છે. પણ એ આપણે વાસ્તવિકમાં જોવાની ઈચ્છા હોય તો એની માટે આપણે ભક્તિ કરવી પડશે. જ્યારે આપણે ભક્તિમાં દ્રઢ થઈ જશું અને તલ્લીન થઈ જશું ને ત્યારે આપણે એ ધામમાં જઈને જોઈ શકશું. એટલે આ બધું બહુ મહત્વનું છે. સ્ટાર્ટિંગમાં એ ઝેર જેવું લાગશે તમને, પણ આગળ જઈને કાયમ સ્વરૂપીનું સુખ આપશે. ભગવાન આગળ કહે છે, મમે વાંછે જીવલોકે જીવભૂત સનાતન મનસ્થાની ઇન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાની દર્શિતી. કે આ બદ્ધ જગતમાં બધા જીવો મારા સનાતન અંશો છે. ફરીથી આપણને કહે છે કે આપણે બધા શું છીએ? તો કે ભગવાનના અંશ છીએ. બદ્ધ જીવનના કારણે તેઓ બધે 6 ઇન્દ્રિયોથી કઠોર સંઘર્ષ કરી રહ્યા છે. 5 ઇન્દ્રિયો આપણને બધાને ખબર છે, 6ઠ્ઠી એટલે જેમાં મનનો સમાવેશ થાય છે. 6ઠ્ઠી ઇન્દ્રિય મન, એની વાત કરી રહ્યા છે અહીંયા, કે એના લીધે એ શું કરે છે? તો સંઘર્ષ કરી રહ્યા છે. શેમાં? તો કે આ જીવનની અંદર. જો આપણે શું ભગવાન એ આપણને ક્લિયર કરે છે, ફરીથી સમજજો. શું કે છે કે મનના 5 ઇન્દ્રિયો તો છે જ, પણ એના ઉપર કોણ છે? તો કે મન. મનના લીધે તમે અહીંયા સંઘર્ષ કરી રહ્યા છો આ જીવનમાં. મન ઉપર કંટ્રોલ લાવી દેશો, મનને ભક્તિમાં લગાડી દેશો તો આ બધાથી તમે બચી જશો. અને ભગવાન એ કહે છે કે જેટલા પણ જીવો છે આ સૃષ્ટિ પર, આ બધા તમામ મારા સનાતન અંશો છે. એટલે આપણે બધા ભગવાનના અંશ છીએ. આ વાસ્તવિકતા છે, આ સત્યતા છે. પણ આપણે કોઈ દિવસે આ સમજી શકતા નથી, અને સમજીએ છીએ તો પણ આપણે એને એક્સેપ્ટ કરતા નથી. આપણે એને એક્ઝામ્પલ સાથે સમજીએ તો અહીંયા પાણી અને એનું ટીપું જે બતાડેલું છે, જો અહીંયા પાણીનું એક ટીપું છે અને આ પાણી છે, તો આપણે આને એમ સમજી શકીએ કે આ પાણી અને પાણીના ટીપું એટલે એના ગુણધર્મો તો સેમ જ છે, H2O. બરાબર? આ પણ H2O છે, આ પણ H2O છે, પણ ફરક એટલો છે કે આ અંશ રૂપે છે અને આ જથ્થામાં છે ને. આનું પ્રમાણ જથ્થામાંનું છે અને આ છે અંશ રૂપે છે. તો જે અંશ રૂપે છે એ આપણે છીએ અને આ જથ્થામાં છે ભગવાન કૃષ્ણ છે. આ આપણો ભગવાન સાથેનો સંબંધ છે. ભગવાન કહે છે ને કે સમગ્ર સૃષ્ટિમાં જે કાંઈ સૌંદર્ય છે, જે કાંઈ પણ અહીંયા છે, એ બધું મારા એક સ્ફુલ્લિંગ માત્રથી છે. ભગવાન કહે છે એક જરા ગમતું કણ પણ નહીં, એનાથી પણ નાનું, એ માત્રથી એટલું બધું થાય છે. તો વિચાર કરજો, આપણે તો અંશ સ્વરૂપે છે. અને કોના અંશ સ્વરૂપે છે? તો કે ભગવાનના. અને ભગવાનના અંશ હસીને આપણે આવી આપણે વિચારધારણા રાખવી જોઈએ કે આપણે ભૌતિક જગતમાં સંકળાવાનું છે. ભગવાનના અંશ છે ને, તો જેના અંશ છે એની કઈ ક્વોલિટી આપણામાં હોવી જોઈએ ને. ક્યાં છે આપણામાં કોઈ ક્વોલિટી ભગવાન જેવી? છે કોઈ ક્વોલિટી? આપણે બનાવવા પણ ઈચ્છતા નથી. ભગવાન નાનકડું એવું આપણને ઉદાહરણ દે છે કે તમે આસક્તિ છોડી દો ભૌતિક જગતથી, અને એ જ આપણાથી થતું નથી તો બાકી બધી તો વાત બહુ દૂર રહી. આ ભૌતિક જગતની સાથેની આસક્તિ છોડીશ ને તો તું મારી આગળ આવીશ કે છે, અને આપણાથી એ જ છૂટતી નથી. ફરીથી એકવાર સમજીએ કે જ્યારે કોઈ આપણે તાપણું કરતા હોઈએ, હવે ઠંડીના દિવસો છે, ઘણા બધા લોકો શેરીના નાકે બેસીને તાપણું કરતા જોતા હોઈએ છીએ. તો તાપણું કરીએ ત્યારે એકાદું લાકડું એમાં આપણે એમ નાખ્યા તો કાઢીએ તો આવી રીતે તણખલા ઉડે છે. તો એવી રીતે અહીંયા ઉદાહરણ છે કે જે અગ્નિ છે, જે જ્વાળા છે એ ભગવાન છે, અને જે તણખલા છે એ આપણે છીએ. એ જીવંત અસ્તિત્વ ગુણવત્તામાં નહીં પણ પરંતુ સમાન ગુણવત્તામાં સમાન છે, પરંતુ જથ્થામાં નથી. જ્યારે કે ભગવાન કૃષ્ણ સચ્ચિત અને આનંદ છે. એ આપણને અહીંયા ક્લિયરન્સ મળી રહ્યું છે. આગળ વધીએ. જેવી રીતે પવન સુગંધથી એક સ્થળેથી બીજે સ્થળે જાય છે, તેમજ જીવ આ જગતમાં પોતાના જીવનના જુદા જુદા ખ્યાલ એટલે કે વિચારોને એક શરીરમાંથી બીજા શરીરમાં લઈ જાય છે.
આ પ્રમાણે તે એક શરીરને ધારણ કરે છે અને પછી તેને ત્યાગીને બીજું શરીર ગ્રહણ કરે છે. ફરી પાછું ભગવાન આપણને બીજું ચેપ્ટર યાદ અપાવે છે. જેવી રીતે આપણે કપડાં ચેન્જ કરીએ છીએ, ખરાબ કપડાં થઈ જાય તો આપણે એ કપડાં કાઢીને નવા કપડાં, નવા વસ્ત્ર ધારણ કરીએ છીએ. એવી જ રીતે આત્મા શું કરે છે કે એક વિચાર છોડીને એ વિચાર બીજા શરીરમાં લઈ જાય છે. એટલે કીધું છે ને કે આવતો જન્મ છે એ પ્રમાણે મળે છે. એ ફરીથી અહીંયા ભગવાન એ બંને શ્લોકને એક કરીને અહીંયા આપણને ક્લિયર કરાવે છે, ફરીથી યાદ અપાવે છે કે આપણે ભૂલી ગયા હશું અને આપણને યાદ રહેતું નથી, એટલે ભગવાન આપણને અહીંયાથી ફરી યાદ અપાવે છે કે આપણે આપણા વિચારો લઈ જઈએ છીએ. એટલા માટે તો કહેવામાં આવે છે કે પાછલા જન્મની અધૂરી રહી ગયેલી ભક્તિ ભગવાન અહીંયા હવે કન્ટિન્યુ કરાવે છે આપણને. એટલે આપણે આ ભક્તિ માર્ગ છોડવો ન જોઈએ. ઠીક છે, આપણે ગોલોક વૃંદાવન નહીં જઈ શકીએ પણ એટલીસ્ટ એના નજીક આસપાસ તો પહોંચી જ શકીએ છીએ ભક્તિ કરીને. પછી આવતા જન્મમાં ભગવાને ભક્તિ જે બાકી રહી ગઈ છે ને ત્યાંથી આપણને કન્ટિન્યુ કરાવશે. જેમ અત્યારે આપણે નાના નાના બાળકોને જોઈએ છીએ, ઘણા બધા શ્લોક બોલતા હોય છે ને અનુવાદ બોલતા હોય છે. તો એવી સિચ્યુએશન કદાચ આપણી થઈ શકે આગળ. હજી તો 5000 વર્ષ પૂરા થયા છે કલિયુગના, અને હજી 5000 વર્ષ બાકી છે. તો આપણે ભાગ્યશાળી છીએ કે આજે પ્રથમ તબક્કો છે એમાં જ આપણે ભગવત પ્રાપ્તિ કરી લઈએ. જો કદાચ એવું થાય કે ફરી પાછો માનવીનો જન્મ લેવો પડ્યો, કદાચ, કારણ ભક્તિમાં હોય એટલે એ તો પોસિબલ ન જ થાય, શુદ્ધ ભક્તિ આવે તો, પણ કદાચ જો માનવ જન્મ લેવો પડે તો આપણી જે ભક્તિ અધૂરી રહી ગઈ છે ને ત્યાંથી ભગવાન કન્ટિન્યુ કરાવશે અને ત્યાં આપણે સુધારી લેવાની છે અને ભગવત ધામની પ્રાપ્તિ કરવાની છે. એટલા માટે કહેવામાં આવે છે, એટલા માટે જોર આપવામાં આવે છે કે જે ભક્તિ માર્ગ ઉપર આગળ આવવા માંગે છે, જે દ્રઢતાથી આમાં નિશ્ચય કરીને તૈયાર છે, એને હરિનામ દીક્ષા લઈ લેવી જોઈએ. કારણ કે નિયમમાં જ્યાં સુધી બંધાશો નહીં ને ત્યાં સુધી તમે એને પાત્ર નહીં થાવ. એટલા માટે કીધેલું છે. આગળ વધીએ. મૂર્ખ મનુષ્યો સમજી શકતા નથી કે પોતાના શરીરને કેવી રીતે છોડી દે છે, અને તેમજ એ પણ નથી સમજી શકતા કે પ્રકૃતિના ગુણો પ્રભાવ હેઠળ તેઓ કેવા પ્રકારનું શરીર ભોગવે છે. પરંતુ જેની આંખો જ્ઞાનથી કેળવાયેલી છે ને તે આ સર્વ જોઈ શકે છે. જેની પાસે બધું જ્ઞાન છે, એની વાસ્તવિકતા ખબર છે કે કેવી રીતે આ બધું ચાલી રહ્યું છે, આ ભગવાનનું જે નિયોજન છે એ કેવા પ્રકારનું છે ખબર છે. કારણ કે અધ્યાય 1 થી લઈને અધ્યાય 18 સુધીનો આખો એને વાંચન અને એને આખું જ્ઞાન પ્રાપ્ત કરેલું હોય છે. એને ખબર છે કે હું જો આવા વિચાર રાખીશ તો મારે આ જન્મ લેવો પડશે, હું જો આવા કર્મ કરીશ તો મારો આ જન્મ થશે, હું જો ભક્તિ માર્ગ પર હોઈશ તો મને આ જન્મ મળશે. આ બધું ભગવદ ગીતા દ્વારા આપણને જ્ઞાન થાય છે. પણ જે મૂર્ખ મનુષ્યો છે ને એને તો એ પણ જ્ઞાન નથી કે પોતે આ શરીર છોડશે તો આગળ એને કેવું શરીર મળશે, અને શેના બેઝ પર મળે છે તો કે પ્રકૃતિના ગુણોના પ્રભાવ હેઠળ. ફરીથી આપણને યાદ અપાવે છે કે પ્રકૃતિના ગુણો આપણા ઉપર બહુ મહત્વનો પાર્ટ ભજવે છે. આપણે એનાથી જ બચવાનું છે. આપણે એક તો ભૌતિક જગતથી આપણે આસક્તિ રાખવાની નથી અને માયાદેવીથી બચવાનું છે. આ બે બાબત શેના ઉપર કંટ્રોલ રાખવાનું છે તો કે મન ઉપર. કારણ મન આ બે બાબત છે ને મન ઉપર હિટ કરે છે. એને ખબર છે આ બોડી કઈ કામની નથી. એનું જે મન છે ને હું એના મનને પીગળાવી દઈશ ને તો એ આમાં બરોબર ફસાઈ જશે. આપણે સ્પાઈડર જોયો છે, કરોળિયો. કરોળિયો પોતે શિકાર કરે છે કોઈ દિવસે? નથી કરતો. પણ કરોળિયો શું કરે છે? જાળા ગૂંથીને રાખે છે કે કોઈ કઈ આસપાસ આવશે ને તો આમાં ફસાઈ જશે. બસ માયાદેવી સેમ કામ કરે છે કે તમારી આજુબાજુનું તૈયારી એવી એટમોસ્ફિયર એવું તૈયાર કરી આપે કે જો આ બહુ એન્જોય કરે છે, જો આનું જીવન બહુ સારું છે, જો જો જો, અને પછી આપણે એમાં જોઈએ એટલે આપણે એમાં મોહિત થઈ જઈએ ને આપણે એમાં ફસાઈ જઈએ. તો એ જાળવા જેવું કામ કરે છે. અને જે કરોળિયો હોય એ શું કરે, એકવાર એના જાળામાં કોઈ અટકાઈ જાય એટલે પછી એનો શિકાર કરે. માયાદેવીનું પણ એવું જ છે. આપણે એકવાર એમાં ફસાઈ ગયા એટલે આપણું પતન કરાવવા તૈયાર. આ બાબત આપણે સમજવી જોઈએ અને આ મૂર્ખ લોકો સમજી શકતા નથી. મૂર્ખ કોને કીધું છે ખબર છે? જેની પાસે જ્ઞાન નથી એને મૂર્ખ નથી કીધું. જેની પાસે આ જ્ઞાન હોવા છતાં પણ એ આનું પાલન નથી કરી શકતા ને એને મૂર્ખ કહેવામાં આવેલું છે. જ્ઞાન નથી એને તો વાત જ નથી આવતી અહીંયા. કેમ તો એની પાસે જ્ઞાન જ નથી. પણ જેની પાસે આ જ્ઞાન છે, જેને આ જ્ઞાન સમજેલું છે અને સમજ્યા પછી પણ જો એ ન માને ને તો એને અહીંયા મૂર્ખ કીધેલું છે. આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા પ્રયત્નશીલ આધ્યાત્મવાદીઓ આ બધું સ્પષ્ટ રીતે જોઈ શકે છે. પરંતુ જેમના મન વિકસિત થયેલા નથી અને જેઓ આત્મ સાક્ષાત્કારમાં સ્થિત નથી થયા ને તેઓ પ્રયત્ન કરવા છતાં પણ જોઈ શકતા નથી કે શું થઈ રહ્યું છે અને કેવી રીતે થઈ રહ્યું છે. આત્મ સાક્ષાત્કાર એટલે શું? ભક્તિ માર્ગ જ્યારે આપણે સ્વીકારીએ અને એક સિચ્યુએશન એવી આવે કે આપણે એમાં દ્રઢતા આવી જાય અને આપણે ભક્તિ માર્ગ પર આગળ વધી ગયા હોય, પ્રગતિ થઈ ગઈ હોય તો એને ક્લિયરન્સ મળે છે જ્ઞાન દ્વારા કે આપણે જે માર્ગ પર છે ને એ યોગ્ય માર્ગ છે. અને જ્યારે ભગવત ધામની પ્રાપ્તિ કરવા માટે આપણે અથક પ્રયત્ન કરે છે
ત્યારે ભગવાન આપણને વારંવાર દર્શાવી દે છે કે હું તારી સાથે છું. આને જ કહેવાય છે આત્મ સાક્ષાત્કાર. કે જે ભગવદ્ ગીતામાં વાંચેલું છે ને એ બધું 100% થઈ રહ્યું છે. અને જ્યારે આપણે પ્રયત્ન કરીએ છીએ તો આપણે જોઈ શકીએ છીએ કે આ બધું કેવી રીતે ચાલી રહ્યું છે. તમે એકવાર તો માનો. તમે એમ કહેશો કે નહીં, ભગવાન મને જ્યાં સુધી બતાડશે નહીં ત્યાં સુધી હું માનીશ નહીં. તો ભગવાન કહેશે ના, મારે નથી બતાડવું. તું કોણ તો હું તને બતાડું? પણ એની જ જગ્યાએ જો તમે એના દાસ થઈને, તમે એના ભક્ત થઈને તમે જો માંગણી કરશો ને કે પ્રભુ મારી ઈચ્છા છે, મારો ભાવ છે કે મને આ પ્રમાણે જોવું છે. જો અર્જુનજીએ પણ વ્યક્ત કરેલું ને કે જો હું એના લાયક લાગતો હોઉં તો તમે મને એ દર્શન અપાવો. દ્વિભુત સ્વરૂપના દર્શન અપાવ્યા હતા. માંગણી કરી હતી ને અર્જુનજીએ પણ. તો આપણે પણ જો ભક્તિ માર્ગ પર હોઈએ અને ભગવાનને આવી રીતે માંગણી કરે તો ભગવાન ચોક્કસ આપણને બતાડે છે. એટલે આ સમજી લેવું જોઈએ આપણે કે પહેલા આપણે એના લાયક બનવું પડશે અને પછી આપણને પ્રાપ્ત થશે. આપણે શું કરીએ છીએ, એના લાયક થતા નથી અને ભગવાન પાસે બધી અપેક્ષાઓ રાખીએ છીએ, પછી પૂરી ન થાય એટલે પછી આપણે ભગવાનને પણ નામ મૂકીએ છીએ, છે ને. તો આ બાબત બહુ ખોટી છે. આ બધા એમાં ફસવું ન જોઈએ અને આ જ્ઞાન પ્રાપ્ત કરીને આપણે પોતાને બચાવી લેવું જોઈએ. આગળ વધીએ તો આગળ ભગવાન કહે છે કે હું દરેક ગ્રહમાં પ્રવેશ કરું છું અને મારી શક્તિ દ્વારા તેઓ ભ્રમણ કક્ષામાં રહે છે. હું ચંદ્ર થઈને જ સગળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. આપણે જોઈએ કે ફળદ્રુપ જમીન હોય, એ જમીન ઉપર એક સાઈડ ફ્રૂટ કોઈ લગાડ્યું હોય, કોઈ વૃક્ષ લગાડ્યું હોય અને મરચા વાવ્યા હોય તો મરચા તીખા જ આવવાના છે ને. કોઈ ફ્રૂટ છે, એપલ છે, પાઇનેપલ છે, કાંઈ પણ લગાડ્યું હોય તો એનો જે ટેસ્ટ છે એનો ટેસ્ટ એમાં આવવાનો છે. એવું થાય છે કે મરચાનો ટેસ્ટ કોઈ ફ્રૂટમાં હોય અને ફ્રૂટનો ટેસ્ટ કોઈ મરચામાં હોય નથી. તો એમાં જે રસ આપવાનું કામ છે, ભગવાન કે છે આ ટેસ્ટ આપવાનું કામ હું કરું છું. શેના દ્વારા? તો કે આ જે ચંદ્ર છે ને, આ ચંદ્રના પ્રકાશ દ્વારા હું એમાં ટેસ્ટ અપાવું છું. અને ચંદ્રનું હજી એક ઉદાહરણ આપણે લઈએ તો આપણને ખબર છે સમુદ્રમાં ભરતી ને ઓટ આવે. સાંભળ્યું હશે, ભરતી અને ઓટ. આ શેના બેઝ પર આવે છે? તો કે આ ચંદ્રના બેઝ પર આવે છે. જ્યારે ચંદ્ર પૂનમ તરફ હોય ને તો એ આકર્ષિત કરે પાણીને. તો આ બાબત બધી સમજવી જોઈએ કે ભગવાને પ્રકૃતિમાં બધું જે નિર્માણ કરીને રાખ્યું છે ને, આ આપણા હિત માટે નિર્માણ કરેલું છે, પણ આપણે એનો ગેરફાયદો લઈ રહ્યા છીએ. આપણે એને સમજી શકતા નથી. આપણે એનો ગેરફાયદો લઈને એનો ઉપયોગ કરવા માંગીએ છીએ. તો ભગવાન અહીંયા કહે છે કે દરેક ગ્રહમાં હું પ્રવેશ કરું છું. અને કેવી રીતે? તો કે મારા શક્તિ દ્વારા. નહીં તો તમે વિચાર કરજો, આ દરેક જે ગ્રહ છે બ્રહ્માંડની અંદર, આ પૃથ્વી પણ છે. તમે પૃથ્વીની આજુબાજુ આમ પૃથ્વી આમ હોય અને એના બાજુ આમ જોશો તો બધું ખાલી જગ્યા છે ને. છે શેના પર આમ આમ કંઈક રાખ્યું છે આમ નીચે ટચ કરીને કે જેના ઉપર પૃથ્વી ઊભી હોય, કે કોઈ ગ્રહ હોય, શનિ છે, મંગળ છે, શુક્ર છે, ગુરુ છે, ચંદ્ર છે, રાખ્યું છે શેના ઉપર આમ ટેકાવીને? બધું હવામાં જ છે ને. તો આ શું છે? કેવી રીતે હવામાં છે? તો આ બધી બાબતો સમજવી જરૂરી છે. ખાલી જગ્યાની અંદર બધું સેટ કરીને રાખ્યું છે ભગવાને. જે લોકો કહેતા હોય કે ભગવાન નથી હોતા, એની માટે આ બધા આન્સરો છે, આપણે એને સમજાવી શકીએ. એટલું જ નહીં તો આગળ જોઈએ, આ ભૌતિક જગતની અંદર આપણે જે રહીએ છીએ, આપણા અંદર ભગવાન છે આપણે કેવી રીતે ઓળખીએ છીએ? તો અહીંયા ભગવાન કહે છે હું જીવ માત્રના શરીરમાં જઠરાગ્નિ તરીકે છું. કે આપણે અત્યાર સુધી રોજ ખાતા હતા, પ્રસાદમ ગ્રહણ કરતા હતા, પણ એ પચાવવાનું કામ કોણ કરતું હતું ખબર છે? અત્યાર સુધી ભૂખ લાગી છે, ખબર કેમ પડે કે ભૂખ લાગી છે? તો એ કામ જઠરાગ્નિ દ્વારા થાય છે. અને ભગવાન કહે છે એ મારા દ્વારા જ થઈ રહ્યું છે. હું શ્વાસ અને પ્રવાસમાં રહીને 4 પ્રકારના અન્નોનું પાચન કરું છું. જ્યારે આપણે શ્વાસ અંદર લેતા હોય, બહાર લેતા હોય, તો એને જે ક્રિયા છે એ ક્રિયાના બેઝ પર એમ કે પાચન કરવાનું કામ પણ હું જ કરું છું. જો એટલે આપણે અહીંયા કશું જ કરતા નથી. ભગવાન આપણને ક્લિયર કરાવે છે કે તું જે અન્ન પણ ખાય છે, તું જે પ્રસાદી પણ ગ્રહણ કરે છે ને, એ છેવટે પચાવવાનું કામ પણ હું જ કરું છું. તારા દ્વારા તો પચાશે પણ નહીં. કારણ કે તારી જે ઇન્દ્રિયો છે એટલી બધી સક્ષમ નથી કે તું એ બધું કરી શકે. એની માટે તને મારા શક્તિની જરૂરત છે. એટલે હું તારા હૃદયમાં બેસેલો છું, ચતુર્ભુજ સ્વરૂપે, શંખ ચક્ર ગદા પદ્મ. કારણ કે એના ઉપર કંટ્રોલ રાખવા કોક તો જોવે ને. અને જો એવું નહીં હોય તો આ બોડી સ્ટ્રક્ચર જે છે એ કંટ્રોલમાં રહેશે જ નહીં. એટલે ભગવાન કહે છે એ પણ મારા દ્વારા થઈ રહ્યું છે. તો આને ખૂબ સરસ રીતે આપણને વર્ણન કરેલું છે ભગવાને, કે ભગવાન કેવી રીતે આપણને દરેક જગ્યાએ ઉપલબ્ધ છે. આપણે સમજી શકતા નથી. આગળ કહે છે કે હું દરેકના જીવનમાં હું દરેક જીવના હૃદયમાં રહેલો છું અને મારાથી જ સ્મૃતિ, જ્ઞાન તથા વિસ્મૃતિ આવે છે. શું કહે છે ભગવાન? હું દરેકના હૃદયમાં વાસ કરું છું અને જે કાંઈ પણ તમને અચાનક આપણને એવું થાય ને કે કંઈક કરતા હોય ને અચાનક યાદ આવી જાય,
તો ભગવાન કહે છે યાદ પણ હું જ અપાવું છું. આજે અત્યારે આપણને જ્ઞાન મળી રહ્યું છે, કોના પ્રતાપે મળી રહ્યું છે? ભગવાનના પ્રતાપે. કારણ કે ભગવાનનો આપણા ઉપર આશીર્વાદ છે, અને ભગવાન ઈચ્છા વ્યક્ત કરે છે કે તારે મારી પાસે આવવું છે ને, ચાલ હું તને એક ચાન્સ આપી દઉં છું, આ જ્ઞાન લઈ લે અને મારી પાસે આવી જા. તો આ જ્ઞાન પણ આપણને મળી રહ્યું છે ને, આ આપણા પ્રતાપે નથી મળતું, આ ભગવાનની કઈ કૃપા છે આપણા ઉપર, એટલે આપણને મળે છે. નહીં તો લાખો કરોડો લોકો છે જીવનમાં તો આ પૃથ્વી તળ પર, ક્યાં બધા જોઈન કરી શકે છે, ક્યાં બધા જ્ઞાન પ્રાપ્ત કરી શકે છે? આપણે જોઈએ છે અત્યારે ગીતા મેરેથોન ચાલુ છે, ઘણા બધા લોકો પાસે જઈને આપણે ભગવદ્ ગીતા આપીએ છીએ, ક્યાં કોઈ લેવા તૈયાર થઈ રહ્યું છે? કારણ કે આ જ્ઞાન છે ને, જ્ઞાન કોઈને જોઈતું નથી, છે ને? કેમ તો એ શરૂઆતમાં ઝેર જેવું છે ને, એટલે કોઈને ગમતું નથી. અને આ ભૌતિક જગત છે, ભૌતિક જગતમાં ઉલટું ચાલે બધું, કે જે મહત્વનું છે ને એ લોકો ઇગ્નોર જ કરશે. પણ જે જ્ઞાન વાળા મનુષ્ય હશે, જેની પાસે થોડું ઘણું પણ ભક્તિ હશે, જ્ઞાન હશે, એ તરત એને કેચઅપ કરી લેશે કે જે લોકોના કામનું નથી ને, એ બધું મારા કામનું છે. કારણ લોકો આનો વિરોધ કરવાના છે અને મારા આ કામનું છે, કારણ મારે આ ભૌતિક જગતમાં રહેવાનું નથી, હું આ બધામાં ફસાવા માંગતો નથી. એ વ્યક્તિ આ બધું સ્વીકાર કરે છે. તો ભગવાન કહે છે તારી આગળ જે સ્મૃતિ આવે છે, જ્ઞાન આવે છે, અને જે વિસ્મૃતિ તું ક્યારેક ક્યારેક કઈક વસ્તુ ભૂલી પણ જાય છે ને, એ મારા લીધે જ થાય છે. સર્વ વેદો દ્વારા જાણવા યોગ્ય હું જ છું. ત્યાં તમે કોઈ પણ વેદોને ઇન ડીપમાં જવા જશો, જો એકદમ ડીપમાં નોલેજ લેશો, તો એમાં જ્ઞાત થશે કે છેવટે તો ભગવત પ્રાપ્તિની જ વાત થઈ રહી છે. અને ભગવત પ્રાપ્તિ એટલે શું? તો કે ગોલોક વૃંદાવન. આગળ કહે છે કે નિસંદેહ હું જ વેદાંતનો સંકલન કરતા છું, અને સર્વ વેદોનો જ્ઞાતા પણ હું જ છું. છે ને, વેદોના જ્ઞાતા પણ કીધું છે. આપણને ખબર છે ભગવદ્ ગીતા એ જ્ઞાનનો રાજા કીધું છે. જેટલા પણ મોટિવેશનલ સ્પીકરો આપણે જોઈએ છે, બધું જ્ઞાન આપણને આપે છે, આપણને બહુ ગમે કે અરે વાહ આટલું સરસ સુંદર બોલ્યા. પણ આ ક્યાં છે? જેને આ ભગવદ્ ગીતાનું પાન કરેલું હશે ને, એ એક સેકન્ડમાં કહી દેશે કે આ ભગવદ્ ગીતામાંથી લીધેલું છે આને. પણ જે નવા લોકો હશે ને, એ લોકો કહે છે કે કેટલું સરસ બોલે છે, કેટલું સુંદર બોલે છે, સાંભળવા કેટલું સરસ લાગે છે. અરે પણ તું ભગવદ્ ગીતાના ક્લાસ કરીશ ને, તો આ બધું જ્ઞાન તને ફ્રીમાં મળશે. પણ એ જ તો આપણે કરતા નથી. કેમ? તો નામ છે ને ભગવદ્ ગીતા, એને ગ્રંથ તરીકે રાખ્યું છે, આપણે ગ્રંથ તરીકે જોવે છે. પણ જ્યારે એને સમજાય કે આ ગ્રંથ નહીં, આપણા જીવનનું મહત્વનો પાર્ટ છે, અને જ્યારે એને વાસ્તવિકતા ખબર પડે, ત્યારે એ બધું એક્સેપ્ટ કરે છે. એટલે બહુ ઘણા લોકો હોય જે આ બધું એક્સેપ્ટ કરે. અહીંયા જોઈએ છે કે જ્યારે પ્રસાદમ પણ બનાવે છે, બહુ મહત્વનો પાર્ટ છે કે જ્યારે આપણે પ્રસાદમ પણ બનાવીએ છીએ, ત્યારે આપણે વિચાર ક્યાં રાખવાના છે? કે ભગવાન માટે બનાવીએ છીએ. અને એ વિચાર દ્વારા તમે જો રસોઈ કરશો, તમે જો પકવાન બનાવશો, તો એક અનેરો પ્રકારનો તમને આનંદ પણ મળશે, અને અનેરો પ્રકારનો ટેસ્ટ પણ તૈયાર થાય છે. આગળ વધીએ. આજે જેટલા પણ વેદ છે, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ, આ બધા વેદ તમે એક સાઈડ રાખો અને એક સાઈડ ભગવદ્ ગીતા રાખો, તો તમે જ્યારે આ બેનું વાંચન કરશો, તો તમને ક્લિયરન્સ મળશે કે જે કાંઈ પણ આમાં આપેલું છે, એ બધું જ આમાં મળી રહ્યું છે. 700 શ્લોક વિચાર કરજો, કેવું અનેરું ભગવાનનું આ કહીએ ને આપણે, કે કેવું આપણી માટે અમૃત મૂકી ગયા છે. કે એક સાઈડ ખાલી 700 શ્લોક છે, અને 700 શ્લોક આપણા જીવનનું બધું કહી દે છે. જન્મથી લઈને મૃત્યુ સુધીનું તમામ પ્રશ્નના આન્સર ખાલી 700 શ્લોકની અંદર આપી દીધા છે. તમે એટલા બધા આજે જેટલા વેદ છે, બધા વેદ વાંચશો, અને જે જ્ઞાન પ્રાપ્ત થશે એ ખાલી ભગવદ્ ગીતા વાંચશો ને તો પણ એ જ્ઞાન પ્રાપ્ત થઈ જશે. તો આ ફરક છે ભગવદ્ ગીતાનો. આપણને આ સ્લાઇડ ખબર જ છે કે આપણે આપણું કોન્સન્ટ્રેશન રાખવાનું છે, આપણો ગોલ એક ફિક્સ કરીને રાખવાનો છે કે મારે આ પ્રાપ્ત કરવું છે. અને અર્જુનજી પાસેથી આપણે એ જ શીખવાનું છે. એમણે એમનો ગોલ ક્લિયર હતો, એમને ખબર હતી કે હું ધનુર્ધર બનવું છે, મારે શ્રેષ્ઠ ધનુર્ધર બનવું છે, તો એની માટે મારો નિશાનો યોગ્ય જગ્યાએ હોવો જોઈએ. દ્રઢ નિશ્ચયપૂર્વક નિશાનો રાખે છે. ત્યારે આપણે પણ જ્યારે આ જ્ઞાન પ્રાપ્ત કરી લઈએ છીએ, તો આપણને પણ આપણું ક્લિયરન્સ હોવું જોઈએ કે નહીં, મારે ભગવત ધામની પ્રાપ્તિ કરવાની છે. ભગવાન એમ નથી કહેતા કે બધું છોડીને મારી પાસે આવી જા, બધું છોડી દે. ભગવાન નથી કહેતા, તારી ઈચ્છા છે ને ભૌતિક જગતમાં રહેવાની, તું રહે ને ભૌતિક જગતમાં, વાંધો ક્યાં છે? ખાલી આસક્તિ નહીં રાખતો. ભગવાન એટલું જ કહે છે કે તું કર, પણ આસક્તિ નહીં રાખતો. તું કર્મ પણ કર, પણ તું કર્મ કરતા વખતે વિચાર કરીને કરજે. તું જે કંઈ પણ કરે એમાં તું થોડુંક જ્ઞાન સાથે વિચાર કરીને કરજે. ભગવાન એટલું જ કહે છે. પણ આપણને બધું યોગ્ય લાગતું નથી, અને આપણે શું કરીએ છીએ? ભૌતિક જગતમાં સંકળાઈ જઈએ છીએ, અને આપણું જે ગોલ છે આપણે પાછું વિસ્મરણ થઈ જાય છે, ભૂલી જઈએ છીએ કે શું કરવાનું છે.
પછી એક સમય આવે છે જીવનમાં જ્યારે આપણે બેડ ઉપર હોઈએ છીએ, એક ઉંમર થઈ ગઈ હોય છે, બેડ ઉપર હોઈએ છીએ, પછી આપણે આપણા બાળકો હોય અથવા તો નાત્યા ને એ બધા હોય, આપણે એ લોકોને કહીએ કે ભગવદ્ ગીતા છે શું, અથવા તો આપણે જ્યારે સાંભળે ત્યારે આપણને એમ થાય કે ઓહો આ જ્ઞાન તો મને ખૂબ પહેલા મળી રહ્યું હતું, ત્યારે તો હું ઇગ્નોર કરતો હતો અને હવે ફરી પાછું ફરીને એ જ જ્ઞાન મારી સામે આવી રહ્યું છે. અને ત્યારે પછી આપણને સમજ આવે છે, પછી આપણને એમ થાય કે સમજવામાં બહુ લેટ થઈ ગયા હો. આ આપણને જ્ઞાન પેલા ફ્રીમાં મળતું હતું, પેલા જ સાંભળી લીધું હોત અને એ માર્ગ પર હોત તો અત્યારે આ પરિસ્થિતિ ન હોત આપણે. પછી એવા એવા વિચારો આવે છે અને આવી ઘટનાઓ ઘણી થયેલી છે. તમે હજી પણ જોજો તમારા જે રિલેટિવમાં અથવા તો એવી રીતે કોઈ હોય જે એજેડ વ્યક્તિ હોય, તમે એની સાથે આ વિષય ઉપર ચર્ચા કરીને જોજો કે તમને ભગવદ્ ગીતાનું જ્ઞાન છે કે છે ને હા છે, તમને મળ્યું તો એના પર તમને શું લાગે છે પૂછીને જોજો, કે છે તમને કે આ જ્ઞાન પહેલા મળી ગયું હોત ને તો પછી સ્થિતિ કઈક અલગ હોત. તો એ હિસાબે આપણે તો બધા નસીબ વાળા છીએ કે આપણને બહુ સરસ રીતે આપણને બધું જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું છે અને એ પણ ફ્રીમાં છે ને. બારે તો જઈએ તો ઘણા બધા પૈસા ચાર્જ થાય આ બધું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે, પણ આપણને તો અહીંયા ફ્રીમાં મળે છે. ફ્રીમાં મળે છે એટલે જ આપણને વેલ્યુ નથી, નહીં તો આપણને વેલ્યુ હોય. આગળ વધીએ. જો કોઈ મનુષ્ય સંશય રહિત થઈને મને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે, તે બધું જાણનારો છે. માટે હે ભરત પુત્ર, તે મનુષ્ય મારી પૂર્ણ ભક્તિમાં પરોવાઈ જાય છે. કોણ પરોવાય છે? તો કે જે મનુષ્ય સંશય રહિત થઈને, કે એને મારા ઉપર કોઈ સંશય ન હોય, કોઈ ડાઉટ ન હોય, બધા ડાઉટ એના ક્લિયર થઈ જાય જ્યારે ભગવદ્ ગીતા વાંચે તો એક પણ ડાઉટ એને ન રહે. તો કે જ્યારે આ જ્ઞાન પ્રાપ્ત કરે ને તો પછી એ સંશય રહિત થઈ જાય અને શું કરે છે તો કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણવા માંડે છે. અને જે મને જાણી જાય છે ને એ બધું જ જાણી જાય છે. કેમ એમ કીધું છે? કારણ કે ભગવાન દ્વારા જ બધું નિર્માણ થયેલું છે. તો જે ભગવાનને જાણી જાય તો એને બધી બનાવેલી વસ્તુઓ તો આપણે જાણી જ જઈએ છીએ. આ શું કામ બનાવવામાં આવેલું છે? આ ભૌતિક જગત શું કામ બનાવ્યું છે? એમાં 14 લોક શું કામ સ્થાપન કરેલા છે? એમાં 84 લાખ યોનિઓ શું કામ સ્થાપન કરેલી છે? ભોગ ભોગવવા માટે. અને આપણે એની માટે છીએ, ભોગ ભોગવવા માટે છીએ. આપણે તો ભગવાનના ભક્ત છીએ, આપણે તો સેવા માટે છીએ. આપણે એ કરવું જોઈએ, આપણે ભોગ ન ભોગવવા જોઈએ. બધાથી કઈક ડિફરન્ટ છીએ ને આપણે. નહીં તો આપણામાં ને આ બાકીના પ્રાણી ને પશુમાં ફરક શું છે? સેમ તો છે બધું, બરાબર. એને પણ ફેમિલી છે, આપણને પણ ફેમિલી છે, પણ આપણને બુદ્ધિ આપેલી છે, આપણે એનો ઉપયોગ કરવાનો છે. ઘણા બધા આપણે જોઈએ છે જ્યારે ભક્તિની વાત આવે, ભગવદ્ ગીતાની વાત આવે, જ્ઞાનની વાત આવે ને તો કોઈ એક્સેપ્ટ કરવા તૈયાર નથી. એટલા બધા સંકળાઈ ગયા છે. અને જ્યારે ભક્તિ વધારવી હોય તો હરે કૃષ્ણ મહામંત્ર આપણા જીવનમાં બહુ મહત્વનો પાઠ છે. ભક્તિની શરૂઆત જ શ્રવણમથી કરેલી હોય છે અને જ્યારે શ્રવણમ કરીએ પછી આપણને કીર્તન કરવાનું સ્મરણ થાય અને પછી આપણે કીર્તન કરીએ તો આપણને ધીરે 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 જ્ઞાનની પ્રાપ્તિ થાય. અને આપણને ચૈતન્ય મહાપ્રભુએ ખૂબ સરસ એવો મંત્ર આપેલો છે કે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. દરેકે આ મંત્રનું કાઉન્ટિંગ જપ કરવા જોઈએ. શાસ્ત્રો ઉપર આપણે કોઈ દિવસે શંકા ન કરવી જોઈએ. કોઈ દિવસે ભગવાન ઉપર શંકા ન કરવી જોઈએ. શું કામ ન કરવી જોઈએ? તો આપણે જ્યારે ભગવદ્ ગીતાનો ઇતિહાસ જોયો તો દિવ્ય જ્ઞાનમાં આપણને ભગવદ્ ગીતાનો ઇતિહાસ કીધેલો કે કેટલા વર્ષ જૂની છે ભગવદ્ ગીતા. જ્યારે તો વિજ્ઞાન કાંઈ ચાલતું નહોતું ત્યારથી ભગવદ્ ગીતા આવે છે. અને હવે તો વિજ્ઞાન વાળાઓ પણ એક્સેપ્ટ કરવા માંડ્યા છે કે જે આ શાસ્ત્રોમાં લખેલું છે એ બધું 100% સાચું છે. ખાલી શાસ્ત્રો એટલે કયા શાસ્ત્રોની વાત થઈ રહી છે? જે ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આપણા સુધી પહોંચ્યા છે ને એ શાસ્ત્રોની વાત થઈ રહી છે. અહીંયા એ સમજવું જરૂરી છે. કારણ કે તમે જ્યારે ગૂગલનો સહારો લ્યો છો તો ગૂગલ ઉપર તો તમને અસંખ્ય એવી વેરાયટીઓ મળી જાય છે, પણ આમાંથી ઓરિજિનલ કઈ છે એ તમને કેમ ખબર પડે? એટલા માટે જે ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આપણા સુધી જ્ઞાન પ્રાપ્ત થઈ રહ્યું છે એને તમારે વધારે મહત્વ આપવાનું છે. અને શાસ્ત્રો પર કોઈ દિવસે શંકા ન કરવી જોઈએ. કારણ કે શાસ્ત્રોમાં જે કાંઈ પણ છે બધું 100% છે. જે ઋષિ મુનિઓ જે કાંઈ પણ એમણે ઉલ્લેખ કરેલો છે એની પાછળ એમણે કેટલો વિચાર કર્યો હશે, કેટલું ચિંતન કર્યું હશે અને એના પછી એમણે એનો અભિપ્રાય પોતે નાખેલા છે કે શું હતું. શ્લોક તૈયાર કરીને લખવામાં આવેલા છે. વ્યાસદેવ છે, વ્યાસદેવે જ્યારે આ બધું આંખેથી જોયું ત્યારે આ બધું એમાં ઉતાર્યું છે. ભગવાનના મુખેથી બોલવામાં આવેલી છે ભગવદ્ ગીતા. અને તોય આપણે જો પ્રશ્ન કરીએ કે આ ભગવદ્ ગીતા સાચી છે કે નહીં, તો પછી આપણા ઉપર સંદેહ થાય કે આપણે મનુષ્ય છે કે નહીં. કારણ કે જેને આપણને બનાવ્યું છે, આપણે જેના અંશ છીએ, આપણે એ જ એક્સેપ્ટ કરવા તૈયાર નથી કે આપણે ભગવાનના અંશ છીએ, છે ને. તો આ એક બહુ મહત્વની દુવિધા છે આપણી માટે
કે આપણે બધું જાણવા પછી પણ આ બધું એક્સેપ્ટ કરી શકતા નથી ને આપણને આ ભક્તિ માર્ગ સ્વીકારવા ઘણી બધી અડચણો આવે છે. પ્રભુપાદજી અહીંયા કહે છે, if one studies the Vedas without finding the goal of the Vedas, Krishna is simply wastes his valuable time. જો શું કહે છે, અને આ જીવનમાં બહુ મહત્વનું છે કે જ્યાં સુધી આપણો ગોલ નહીં હોય ને ત્યાં સુધી આપણે જીવનમાં કંઈ જ કરી શકવાનું નથી. આ ધ્યાનમાં રાખજો. પછી ભૌતિક જગત હોય કે આધ્યાત્મિક જગત હોય, જ્યાં સુધી તમે તમારો ગોલ પૂર્ણ કરવા માટે વેદોનો સહારો નહીં લ્યો ને ત્યાં સુધી તમારા ગોલ બી પૂરા નહીં થાય. શું કામ નહીં થાય ને એની પાછળ આપણે 2 મિનિટ ચર્ચા કરીએ. ફોર એક્ઝામ્પલ, મારે કાંઈ હાસિલ કરવું છે અને હું જો શાસ્ત્રોના હિસાબથી જો એનો પ્રયત્ન કરીશ ને તો હું કર્મના બંધનમાં પણ નહીં બંધાવ, મને જે જોઈએ છે મળી પણ જશે અને મારો 2 સાઈડ ફાયદો થશે. જેવી રીતે અર્જુનજીને કહે છે ને ભગવાન કે એક તો તું યુદ્ધ કરીશ તો તારા બંને સાઈડ ફાયદા છે. એક તો તું વીર ગતિને પ્રાપ્ત થઈશ તો તું સ્વર્ગ ભોગવીશ, અને જો તું જીતી જઈશ તો તું સમગ્ર રાજ્ય ભોગવીશ, એનો રાજા તરીકે રહીશ. તો એવી જ રીતે આપણી માટે છે. જ્યારે આપણે આ ભૌતિક જગતમાં આપણે પણ એવી રીતે થઈ શકીએ છીએ. ભૌતિક જગત અને આધ્યાત્મિક જગત બંને આપણને મળી શકે છે, જેમ અર્જુનજીને ચાન્સ આપેલો ભગવાને. પણ શું કરવા કીધું તો કે યુદ્ધ કરવું પડશે. શું કીધેલું અર્જુનને? એની માટે તારે યુદ્ધ કરવું પડશે. એવી જ રીતે આપણને પણ યુદ્ધ કરવું પડશે. એની સાથે યુદ્ધ કરવાનું છે તો કે આજે આસક્તિ કરાવે છે ને આપણને, આજે ભૌતિક જગત છે ને એની સાથે આપણે યુદ્ધ કરવાનું છે. પોતાના મન પર યુદ્ધ કરીને વિજય મેળવવાનો છે. મન ઉપર કંટ્રોલ રાખવાનો છે, મન ઉપર વિજય મેળવવાનો છે. અને શેના દ્વારા? તો કે આ બધા જ્ઞાન દ્વારા. જે આપણને આ જ્ઞાન બધું પ્રાપ્ત થાય છે, આ જ્ઞાન દ્વારા આપણે એના પર વિજય પ્રાપ્ત કરવાનો છે. અને જે દિવસે વિજય પ્રાપ્ત કરશું ને એ દિવસે આપણને વાસ્તવિકતા ખબર પડી જશે. આગળ કહે છે, છેલ્લો શ્લોક ખૂબ સરસ એવો શ્લોક છે કે હે નિષ્પાપ, આ વૈદિક શાસ્ત્રો સર્વાધિક ગુપ્ત ભાગ છે. શું કે છે? સૌથી ડીપ ગુપ્ત રહસ્ય છે એટલે આ એક. અને મેં હવે તે પ્રગટ કર્યો છે. જે કોઈ મનુષ્ય આને સમજી જાય છે ને એ બુદ્ધિમાન થઈ જશે અને એના પ્રયાસો પૂર્ણ થઈ જશે. પ્રયાસો એટલે અહીંયા શું કે છે કે તમે સફળ થઈ જશો એ સમજાવી રહ્યા છે અહીંયા. હમણાં જ આપણે ચર્ચા કરતા હતા અને આ ભગવાનની લીલા છે. નેક્સ્ટ શ્લોક એ જ આપી દીધો ભગવાને કે જ્યારે આપણે શાસ્ત્રોના સંદર્ભના પ્રમાણે, શાસ્ત્રોમાં વર્ણન કર્યા પ્રમાણે જ્યારે આપણે વર્તન કરશું તો આપણે ભૌતિક જગતમાં પણ જીતી જશું અને આધ્યાત્મિક જગતમાં પણ એનો આપણને લાભ થાય છે. એટલા માટે કે છે કે જે આ શાસ્ત્રોને સમજી જાય છે ને એ બુદ્ધિમાન થઈ જશે. એની પાસે નોલેજ આવી જશે. એને ખબર છે ક્યાં રહેવાનું છે, ક્યાં નથી રહેવાનું, ક્યાં શું કરવાનું છે, ક્યાં શું નથી કરવાનું, કેવી રીતે આ બધું ભગવાન કરે છે, એ બધું એને જ્ઞાન થઈ જાય છે અને કર્મના બંધનમાંથી બચી જાય છે અને ભક્તિ માર્ગ સ્વીકારી લે છે. ભગવાન એમ નથી કહેતા કે તું બધું છોડી દે. ભગવાન કહે છે રે, તારી ઈચ્છા છે ને તું રે, વાંધો નહીં, પણ શેમાં ફસાતો નહીં. આ ભૌતિક જગત છે, આ તને ફસાવા માંગે છે અને તું એમાં ફસાતો નહીં. એટલા માટે હું તને આ ભગવદ્ ગીતાનું જ્ઞાન પ્રાપ્ત કરું છું કે આ જ્ઞાન દ્વારા તું એમાં રહીશ તો ખરો, પણ તું એમાં આસક્તિ રાખીશ નહીં અને તું એમાં ફસાઈશ નહીં. અને જ્યારે તું આ સિચ્યુએશનને સમજી જઈશ એ દિવસે તું ભક્તિ માર્ગ સ્વીકાર કરીશ અને ભક્તિ માર્ગ સ્વીકાર કરીશ તો નિસંદેહ તું મારી પાસે આવીશ. એટલે કે છે કે અહીંયા જે કાંઈ પણ પ્રયાસો છે ને એ પ્રયાસો પૂર્ણ થઈ જશે. એટલા માટે હંમેશા આપણે શ્રવણમ કીર્તનમ જેટલી નવદા ભક્તિ છે એ નવદા ભક્તિ આપણે સ્વીકારી લેવી જોઈએ જીવનમાં. જેટલું વધારે થાય એટલું ભગવાનનું નામ જાપ કરવાનું છે. જેટલું વધારે થાય એટલું આપણે રીડિંગ કરવાનું છે. કીર્તન તો આ જે અહીંયા જેટલું કાંઈ પણ બતાડેલું છે ને આ બધું આપણને ફ્રીમાં મળી રહ્યું છે. સવારે તમે ઉઠો તો મંગળા આરતી થાય છે બધા ભક્તોની સાથે. મંગળા આરતી જેવી પૂરી થાય કે તરત જપા સેશન 16 રાઉન્ડ ચાલુ થાય છે. તમે બધાને ભેગા બેસીને જપા પણ કરી શકો છો. જપા જેવા પૂરા થાય છે કે ક્લાસની શરૂઆત થાય છે, ભાગવતમનું જ્ઞાન મળે છે. ભાગવતમ જેવું પૂરું થાય કે ભગવદ્ ગીતાના ક્લાસ શરૂઆત થાય છે. અને એની સાથે જ ભગવદ્ ગીતાના ક્લાસ જેવા પૂરા થાય તો અલગ અલગ લેવલના ક્લાસ છે. ભક્તિ વૃક્ષના ક્લાસ છે, અલગ અલગ ક્લાસ છે જેને આપણે સમજી શકીએ છીએ. બધા જોઈન્ટ કરવા જોઈએ જેમાંથી જે પોસિબલ થાય. હેડફોન લગાડીને કેમ કામ કરતા ઘણા બધા પ્રભુજીને માતાજી દેખાતા હોય છે કે અત્યારે સાંજનો સમય છે તો રસોઈ કરતા કરતા, કાલે જ એક માતાજીને હું જોતો હતો કે રસોઈ કરતા કરતા એ સાંભળતા હતા, કીર્તન પણ કરતા હતા. તો બધું પોસિબલ છે. અંદરથી ઈચ્છા જોઈએ કે મારે આ કરવું છે, મારે ભક્તિ કરવી છે, મારે એ માર્ગ સ્વીકારવો છે. જ્યાં સુધી અંદરથી અવાજ નહીં આવે ને ત્યાં સુધી આપણે આ જીવનમાં કાંઈ જ કરી શકવાના નથી. પછી ખાલી આપણે અને જે પશુ છે એનામાં કાંઈ જ ફરક નથી. એ પણ એ જ છે ને આપણે પણ એ જ છે. પણ આપણે જો નથી અલગ કાંઈ દેખાવું હોય તો એની માટે આપણે પ્રયત્ન કરવો પડશે. હરે કૃષ્ણ. સોનલ માતાજી કંઈ કહેવું છે? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. મારો બાબો કઈક કહેવા માંગે છે. બોલો પ્રભુજી. હરે કૃષ્ણ.
બોલ જલ્દી કેતો તો પછી ટાઈમ ખોટો થાય લે હરે કૃષ્ણ પ્રભુજી. બોલ જલ્દી કઈ ક્વેશ્ચન છે? એક જ કે છે પણ બોલતો નથી લે ને ઓકે, તો હું તમે કહેતો પૂછો, હતો? વાંધો નહીં. એને કીધું બોલ બધા બોલતા હોય બોલ હું કહેતો તો મને કે એટલા કહેતો હાલે સૌથી કયા ભગવાન મોટા એમ જન્મ કોનો પહેલા થયો? એક જો મિનિટ હો જન્મ સૌથી પહેલા જો ભગવાન કૃષ્ણએ મહાવિષ્ણુને પહેલા ઓલું કર્યું અને મહાવિષ્ણુના રૂપકૂપોમાંથી આ બ્રહ્માંડનું સર્જન કર્યું. તો જ્યારે સર્જન કર્યું ને ત્યારે ગર્ભોદક્ષા વિષ્ણુ આવ્યા અને ગર્ભોદક્ષા વિષ્ણુના નાભી કમળમાંથી બ્રહ્માજીની ઉત્પત્તિ અને બ્રહ્માજીએ 14 લોક કર્યા. ત્યારે મનુ કરીને જે છે માનવના પિતા તરીકે આપણે એને ઓળખીએ છીએ, એ પહેલા રાજા હતા. આપણે એની ચર્ચા હમણાં ક્લાસ પૂરો થાય એટલે આપણે કરશું. તો અહીંયા આપણે સમજી શકીએ છીએ કે ભક્તિ માર્ગ સ્વીકારવો જરૂરી છે અને એ પ્રમાણે આપણે જીવન વ્યતીત કરવું જોઈએ. ઘણા બધા આપણને અવસર ભગવાન દ્વારા પ્રાપ્ત થતા હોય છે, પણ આપણે અવસર ગુમાવતા હોઈએ છીએ. આવો જ એક અવસર આપણને બધાને મળેલો છે કે હમણાં ફેબ્રુઆરી મહિનામાં યાત્રા છે, વૃંદાવનની યાત્રા. ખબર છે તમને બધાને? હરે કૃષ્ણ. હા પ્રભુજી. ક્લાસ પૂરો થાય યાત્રા વિશે ચર્ચા કરશું. અહીંયા સુધીનું બધું સમજાણું છે તમને? હરે કૃષ્ણ. હા પ્રભુજી. તમે બધા મને ખૂબ શાંતિપૂર્વક સાંભળ્યો એટલે તમારા બધાનો ખૂબ ખૂબ આભારી છું. આ સાથે આપણો આજનો અહીંયા પૂર્ણ થાય છે. કોઈએ લેફ્ટ થવાનું નથી, આપણે ચર્ચા કરવાની છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય, ભગવદ ગીતા કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય, સદગુરુદેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે હરે રામ રામ હરે રામ રામ રામ, હરે રામ રામ